सम्पदः शुभं कुरुत्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तुते दीपज्योतिर्नमोऽस्तुते शुभं कुरुत्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरुत्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शुभं कुरुत्वं कल्याणम् આજનો આ કાર્યક્રમના દીપ પ્રાગટ્ય વિધિ પછી ધી સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના વર્તમાન પ્રમુખ જેઓ 2 મહિનાથી લગભગ 42થી વધુ કાર્યક્રમોનું આયોજન કરી ચૂક્યા છે અને SGCCI ગ્લોબલ બિઝનેસ કનેક્ટ મિશન 84 ના માધ્યમ દ્વારા સમગ્ર વિશ્વને એક કરવાની કોશિશ કરી રહ્યા છે એવા યશસ્વી પ્રમુખ શ્રી રમેશભાઈ વગાસિયાને સ્વાગત પ્રવચન માટે ઉપસ્થિત થવા માટે હું આપને હાર્દિક આમંત્રણ આપું છું. રમેશભાઈ વગાસિયાને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ અને આપનું પ્રાસંગિક ઉદ્બોધન પ્રસ્તુત કરો. રમેશભાઈ વગાસિયા. भारत माता की, भारत माता की। ओम सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामया, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्। दी सदर्न गुजरात चेम्बर ऑफ कॉमर्स एंड इंडस्ट्री आयोजित આજના આ SGCCI ગ્લોબલ મિશન 84 અંતર્ગત આયોજિત પ્લેઝ પ્રોગ્રામ એન્ડ ઇન્ટરેક્ટિવ સેશન એન્ડ ડાયલોગ વિથ ઓનરેબલ યુનિયન મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયાજીના પ્રોગ્રામમાં ઉપસ્થિત આપણા સૌના આમંત્રણ અને લાગણીને માન આપીને પધારેલા આપણા સૌના લાડીલા પ્રિય અને કર્મઠ ગુજરાતના ધંધા ઉદ્યોગ વ્યવસાયને માત્ર ગુજરાત નહીં પણ ભારતના ધંધા ઉદ્યોગ વ્યવસાયને નવી દિશા આપવાનું કામ કર્યું છે અને એમની મિનિસ્ટ્રીની અંદર આવતી તમામ બાબતોને જેમણે ઉજાગર કરી છે એવા આદરણીય યુનિયન મિનિસ્ટર ઓફ કેમિકલ્સ, ફર્ટિલાઇઝર્સ, હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર માનની શ્રી મનસુખભાઈ માંડવિયાજીને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. જેમણે આ કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ સહયોગ આપ્યો છે એવા ડ્રગ કમિશનર FDCA ગવર્મેન્ટ ઓફ ગુજરાતના આદરણીય શ્રી હેમંતજી કોશિયાજી ખૂબ મહેનત કરી, ખૂબ સહકાર આપણને આપ્યો, પણ ગાંધીનગરથી CM ઓફિસથી એક મિટિંગ હોવાના કારણે તેમણે અત્યંત તાત્કાલિક રીતે જવું પડ્યું એટલે આપણી વચ્ચે ઉપસ્થિત નથી. પણ આપણે એમને યાદ કરીને કૃષ્ણાની સાહેબને વિનંતી કરીએ કે આપ સ્ટેજ ઉપર સ્થાન લેશો. સર, સુરતના જે ડ્રગ આસિસ્ટન્ટ કમિશનર છે એ એમના વતી આપણે એમનું પણ સ્વાગત કરીએ છીએ. માય વાઇસ પ્રેસિડેન્ટ ઓફ SGCCI મિસ્ટર વિજયભાઈ મેવાવાલા, IPP શ્રી હિમાંશુભાઈ બોડાવાલા, માય ટ્રેઝરર SGCCI શ્રી કિરણભાઈ ઠુમ્મર, પાસ્ટ પ્રેસિડેન્ટ ઓનરેબલ દિનેશભાઈ નાવડિયા અને મેનેજિંગ કમિટી મેમ્બર અને યુરો ફ્રેશ ફૂડ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના મનહરભાઈ સાસપરા, જેમણે મહેનત કરીને આ
પ્રોગ્રામને સફળ કરવા રાત દિવસ એક કર્યા છે એવા અમારા ગ્રુપ ચેરમેન રાકેશભાઈ જૈન, અમારા ગ્રુપ ચેરમેન અને મિશન 84ના કોઓર્ડિનેટર આદરણીય શ્રી સંજયભાઈ પંજાબી, આ તમામ ઇવેન્ટના આ વર્ષના ચેરમેન ભાઈ શ્રી ભાવેશભાઈ ટેલર, ફાર્મા કમિટીના અને કેમિકલ કમિટીના ચેરમેન ભાઈ શ્રી નૈતમભાઈ કાપડિયા, ભાઈ શ્રી શ્રેયાંશભાઈ ગોયલ અને વેરિયસ એસોસિએશનમાંથી પધારેલા અંકલેશ્વર, વાપી, દહેજ, આવા પાનોલી, સુરત, સચિન, આ તમામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના ઓનરેબલ પ્રેસિડેન્ટ. At the time of India's independence, I would like to say you, my dear friends, some views and some my observations for India and the ministries what our Honorable Mansukh Bhai holds. At the time of India's independence in 1947, India's average life expectancy was just 32 years, which is now 70.19 years. And within this 0.33 years increase in life expectancy was just in 1 year, thanks to the increased medical facilities in the country under the leadership of Dr. Mansukh Bhai Mandaviya ji. In 2018, a centrally sponsored Ayushman Bharat Pradhan Mantri Jan Arogya Yojana, we called as ABI PMJY, was launched, which is the largest government-funded health insurance scheme in the world. With over 92,000 seats, there are now 612 medical colleges in India as compared to 28 in the year of 1950s. Indian medical tourism market is having 6.5% of the global market. It is expected to grow at a CAGR of 19% up to 2032. The Indian pharmaceutical industry has seen a massive expansion over the past few years and is expected to reach about 13% of the size of the global pharma market. Performing as per its tag as the pharmacy of the world, what we and the world says for India is, pharmacy of the world, India has been a global generic medicine supplier for over 200 countries from the both developed and emerging markets. My friends, as per the report, the country has attained a recent traction for being the largest producer of vaccines in the world, contributing 60% of the world's supply of vaccines. આપણે વિચારીએ તો આપણે અહેસાસ થાય કે વિશ્વની ટોટલ વેક્સિનના 60% વેક્સિન એ ભારત પ્રોડ્યુસ કરે છે અને એના કારણમાં જો કોઈ હોય તો એ ફિલ્ડના મિનિસ્ટર કે જેમના માર્ગદર્શનના કારણે આપણા વૈજ્ઞાનિકો અને આપણી મેડિકલ ફેસિલિટીએ શોર્ટ ટાઈમમાં આ ઊભું કર્યું છે. ઇન્ડિયા એડમિનિસ્ટર્ડ free vaccine doses to its citizens, reaching 1 billion marks, sticking it to its Sudhaiva Kutumbakam. India started a Vaccine Maitri program and has acquired its role as an important international player. India provided COVID-19 related medical assistance to over 150 countries in the world. Mind well, all my friends. It's a great achievement for India, which it has delivered to the various countries in the world. To ensure this supply meets the demand for generic drugs, the Indian government started PM Bharatiya Jan Aushadhi Pariyojana PMBJP, in which Jan Aushadhi Kendras shops sell generic drugs at affordable prices to the masses. By the end of 2022, more than 8,500 Kendras were functional nationwide. India's pharma exports grow by 103% since 2013-14. India ranks third worldwide for production by volume and 14th by value. Behind India's pharma success story is our world-class manufacturing excellence, robust infrastructure, cost competitiveness, trained human capital, and innovation.
The current market size of the Indian pharmaceutical industry is around $50 billion. The Indian chemical industry is one of the most important components of our economy and contributes around 7% to the nation's gross domestic product. Exports of Indian chemical register growth 106% in 2021-22 over 2013-14. Today, India leads in dyes production and contributes to 16 to 18% to the world's dye stuff exports. India dye is exported to over 90 plus countries. India is fourth largest producer of agrochemicals in the world and manufacturing more than 50% technical grade pesticides. Almost 50% of the agrochemicals are exported from India to the world. India is the largest producer and exporter of the castor oil in the world and is responsible for almost 85 to 90% of the total segment. In last 4 years, Indian chemical companies has given maximum return to an equity compared to its global peers. I personally most welcome Honorable Minister of Union and all the honorable guests on the stage and all the honorable guests over the here. Thank you very much. ખૂબ ખૂબ આભાર પ્રમુખ શ્રી રમેશભાઈ. અને હવે કાર્યક્રમમાં આગળ વધીએ. મહેમાનોને આવકારવાનો આ સમય છે. હું રમેશભાઈ સહિત તમામ હોદ્દેદારોને વિનંતી કરીશ કે આપણા આજના મુખ્ય મહેમાન મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાનું વિરોચિત સ્વાગત કરે. તે સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી અને સમગ્ર ઇન્ડસ્ટ્રી વતી સાહેબનું સ્વાગત કરતા આપણને અત્યંત આનંદ થાય છે. રમેશભાઈ, મનસુખભાઈ માંડવિયા સાહેબનું સ્વાગત કરીએ. દિનેશભાઈ અને મનહરભાઈ, આપ પણ પધારો. આપણે જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ મંત્રીશ્રીનું. કહ્યું ફૂલડાએ માળીને કે મને સંભાળતી ચૂંટ જે નતો, ફૂલ માહી ગૂંઠ જે નતો, વેણી માહી કિંતુ યાદ અને પ્રેમનું ચિરંજીવી પ્રતીક બની રહે છે. આ યાદ અને પ્રેમના ચિરંજીવી પ્રતીક્ષામાં પુષ્પગુચ્છથી આપનું સ્વાગત છે. સાથે મોમેન્ટો સ્મૃતિ ભેટ આપણે અર્પણ કરીશું. અમારી યાદો, અમારી સ્મૃતિઓ તમારી સાથે વર્ષો સુધી અકબંધ રહે તે હેતુસર આ સ્મૃતિ ભેટ અમે આપને અર્પણ કરી રહ્યા છે. વધુ એક વખત મંત્રીશ્રીનું જોરદાર તાળીઓથી સ્વાગત. ટીએન પસનાજી, આસિસ્ટન્ટ કમિશનર ફૂડ એન્ડ ડ્રગ્સ સુરતનું પણ પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે હું મહાનુભાવોને વિનંતી કરું છું. રમેશભાઈ સાહેબ અને વિજયભાઈ, હિમાંશુભાઈ, કિરણભાઈ, આપ સૌને વિનંતી કે આપ તેઓનું સ્વાગત કરો. મિત્રો, આપણે કાર્યક્રમમાં આગળ વધીએ. આમ તો ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાનો પરિચય સુરત શહેરની જનતાને, ઇન્ડસ્ટ્રીને આપવાનો ન હોય, પરંતુ કેટલીક એવી વાતો જે ચોક્કસ અહીંથી મને ઉપસ્થિત કરવાનું ગમશે. ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડેવલપમેન્ટ એન્ડ રિસર્ચ અમદાવાદ ભારત ખાતેથી રાજકીય વિજ્ઞાનના ક્ષેત્રમાં કોમ્યુનિટી ડેવલપમેન્ટ એન્ડ ફ્યુચર ચેલેન્જીસમાં ગ્રામ વિદ્યાપીઠો એટલે કે ગ્રામીણ શાળાઓની ભૂમિકા વિષય પર તેઓએ ડૉક્ટર ઓફ ફિલોસોફીની ડિગ્રી PhD પ્રાપ્ત કરી છે. ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા માટે જોરદાર તાળી. તેઓની સામાજિક મુદ્દાઓ માટેની લાંબી પદયાત્રાઓ યોજવા માટે તેઓ જાણીતા છે. વર્ષ 2004ની અંદર તમે વિચાર કરો કે એક વ્યક્તિ કન્યા કેળવણી માટે કેટલી અદ્ભુત કામગીરી કરી શકે છે તે તેમણે 19 વર્ષ પહેલા સાબિત કરીને બતાવ્યું હતું. 2004માં તેમણે કન્યા કેળવણીના સામાજિક હેતુ માટે 123 કિલોમીટરની કન્યા કેળવણી જ્યોત પદયાત્રાનું મિશન હાથ ધર્યું હતું. ત્યારબાદ 2006માં તેમણે જાતિગત ભેદભાવ, મહિલા સશક્તિકરણ, આજે આપણે સશક્તિકરણની વાત કરીએ છીએ, મનસુખભાઈ આ વાત 2006માં કરતા હતા. અને વ્યસનની ચિંતાઓને દૂર કરવા માટે બેટી બચાવો બેટી પઢાવો વ્યસન હટાવોના લક્ષ્ય સાથે ફરીથી તેમણે 127 કિલોમીટર લાંબી પદયાત્રાનું આયોજન કર્યું હતું. વર્ષ 2019માં તેમણે મહાત્મા ગાંધીજીની 150મી જન્મ જયંતિની ઉજવણીની સાથે સાથે 150 કિલોમીટર લાંબી પદયાત્રાનું પણ આયોજન કર્યું હતું. અને હાલમાં તેઓ કેટલા બધા હોદ્દાઓ ધરાવે છે. એક વ્યક્તિ આટલા બધા હોદ્દાઓને કઈ રીતે ન્યાય આપી શકતી હશે તે તો
તેમની જ પરિસ્થિતિ તેઓ જ જાણે, પરંતુ એમનું વ્યક્તિત્વ એવું છે કે તેઓના ઉપર આટલો બધો વિશ્વાસ પ્રધાનમંત્રીએ મૂક્યો છે. રાજ્યસભાના સભ્ય, કેન્દ્રીય કેબિનેટ મંત્રી, આરોગ્ય અને પરિવાર કલ્યાણ તથા રસાયણ અને ખાતર મંત્રાલયનો પોર્ટફોલિયો. આ અગાઉ પણ તેમણે રાજ્યમંત્રી તરીકે માર્ગ પરિવહન અને રાજમાર્ગો, બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલયોની જવાબદારી નિભાવી હતી. એટલે ટૂંકમાં તેમની પાસે કેટલું બધું વિશિષ્ટ જ્ઞાન છે તેની આપણને પ્રતીતિ થાય છે. તેઓ ગાવી માટે એક્ઝિક્યુટિવ બોર્ડના સભ્ય અને સ્ટોપ ટીબી બોર્ડની ભાગીદારીના અધ્યક્ષ પણ છે. ડોક્ટર મનસુખ માંડવિયાજીએ 95થી વધુ જન ઔષધિ કેન્દ્રો સ્થાપવાનો શ્રેય આપવામાં આવે છે અને ખૂબ જ ઓછા સમયમાં કોરોનાની રસીકરણના 200 કરોડ ડોઝ પૂર્ણ કરવા માટે અને દેશના રસીકરણ અભિયાનને આગળ વધારવાનો શ્રેય જો કોઈને હોય તો તે ડોક્ટર મનસુખભાઈ માંડવિયાને છે. સાહેબ, તેઓ માત્ર ભારતના નથી, ભારતની બહાર પણ તેમણે પોતાનું જે કૌશલ્ય છે તે બતાવ્યું છે. 2015માં તેમણે સંયુક્ત રાષ્ટ્રમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે પસંદ કરવામાં આવ્યા હતા. સાતત્યપૂર્ણ વિકાસ માટેના 2030ના એજન્ડા વિશે તેમણે આ વાતો તે સમયે કરી હતી. ડોક્ટર માંડવિયા 55થી વધુ દેશોની વિવિધ દ્વિપક્ષીય મુલાકાતો અને પ્રતિમંડળનો ભાગ લઈ રહ્યા છે અને માંડવિયાજીએ વર્ષ 2020, 22 અને 23માં સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમ સહિત વિવિધ વ્યવસાયિક મંચ ઉપર પણ ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. આવું વિશિષ્ટ વ્યક્તિત્વ જ્યારે આપણી સમક્ષ ઉપસ્થિત હોય, એમનું ટ્રેડ અને ઇન્ડસ્ટ્રી માટેનું કમિટમેન્ટ જુઓ કે તેમણે એમ કહ્યું કે મારે ઇન્ડસ્ટ્રીને સાંભળવી છે. મારા મંત્રાલયના પોર્ટફોલિયોની અંદર જે કંઈ પ્રશ્નો છે એના સમસ્યાના સમાધાન માટે મારે ઉદ્યોગપતિઓની સમક્ષ પ્રસ્તુત થવું છે. આવી માંગણી, આવી લાગણી બહુ ભાગ્યે જ કોઈકની પાસે હોઈ શકે, પરંતુ તેઓ તેમની પ્રજા માટે, તેમના કલ્યાણને માટે આટલા ચિંતિત છે અને તેથી તેઓ આજે આ મંચ ઉપર અહીં પધાર્યા છે. તો એમના હાથે આપણે એવા વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન કરવા માટે જઈ રહ્યા છીએ. ચેમ્બર ઓફ કોમર્સની અંદર પ્લેટિનમ, પ્રીમિયમ, ગોલ્ડ સભ્યો કે જેમણે આ સંસ્થાના આર્થિક રીતે મજબૂત કરવામાં યોગદાન સાંપડ્યું છે એવા કેટલાક મિત્રોને હું મંચ ઉપર ઉપસ્થિત કરીશ અને મનસુખભાઈજીના હાથે આપણે તેમનું સન્માન કરીશું. પ્રીમિયમ સભ્યની કેટેગરીમાં જે એકલેરા આ મિત્રો જે છેલ્લા 2 મહિનામાં જોડાયા છે, આમ તો સાહેબ 92 સભ્યો એવા છે, પરંતુ જે છેલ્લા 2 મહિનામાં જોડાયા છે તેવા સભ્યોનું આપણે સન્માન કરી રહ્યા છે. પ્રીમિયમ કેટેગરીમાં જે એકલેલા રિયાલિટી LLPના જયંતિભાઈ વિરજીભાઈ બાબરિયા જેઓ અત્યારે ઉપસ્થિત નથી, એવા જ બીજા પ્રીમિયમ સભ્ય જે એકલેરા સિક્યુરિટીઝ પ્રાઇવેટ લિમિટેડના સ્મિત કુમાર જયંતિભાઈ બાબરિયા તેઓ પણ ઉપસ્થિત નથી. પ્રીમિયમમાં એલાયન્સ ફાઇબર્સ લિમિટેડના છગનભાઈ ફુલાભાઈ સાંગાનીજી જો અહીં ઉપસ્થિત હોય તો તેઓ મંચ ઉપર પધારે. ગોલ્ડ સભ્યમાં રંગમ ક્રિએશન પ્રાઇવેટ લિમિટેડના તનય મહેતા જો આપ પણ હો તો પધારો. ગોલ્ડ સભ્યમાં અક્ષરલોન ઇન્ડસ્ટ્રીઝના કેતન કુમાર જીવરાજભાઈ વાઘાણીજી અહીં ઉપસ્થિત છે. તેઓને વિનંતી કે તેઓ મંચ ઉપર પધારે અને મંત્રીશ્રીના હસ્તે આ એક સન્માનનો સ્વીકાર કરે. ત્યારબાદ ગોલ્ડ કેટેગરીમાં શ્રી ઇસ્કોન જરીના તુષારભાઈ કુવાડિયા જો ઉપસ્થિત હોય તો તેઓ પણ મંચ ઉપર ઉપસ્થિત થશે. જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ. તનયભાઈ મહેતા અત્યારે સન્માન સ્વીકારી રહ્યા છે. ત્યારબાદ કેતનભાઈ વાઘાણીનું આપણે સન્માન કરીશું. તુષારભાઈ કુવાડિયા ઉપસ્થિત છે. તુષારભાઈ, મિત્રો આ ઉદ્યોગપતિઓમાંથી પ્રેરણા લઈને આપ પણ આ ગોલ્ડ, પ્લેટિનમ, પ્રીમિયમ કેટેગરીના સભ્ય બનશો તો ચેમ્બર ઓફ કોમર્સ વધુ સમૃદ્ધ બનશે અને તે આપણા ઉદ્યોગ જગતને માટે બહુ આશીર્વાદરૂપ ઘટના હશે. કારણ કે આવા પ્રકારના કાર્યક્રમો, આટલી મોટી સંસ્થા એની આર્થિક ધરોહરને મજબૂત કરવામાં તમે તમારો સહકાર આપો છો તેમ કહી શકાય. ગોલ્ડ મેમ્બરમાં ગોલ્ડન ટેક્સના નિકુંજભાઈ ભુવાને વિનંતી કે તેઓ મંચ ઉપર પધારે. ગોલ્ડ કેટેગરીમાં એક્ઝિમ ગુરુ કન્સલ્ટન્સી પ્રાઇવેટ લિમિટેડના CA પંકજ મહેશ્વરીજી પણ અહીં ઉપસ્થિત છે. તેઓને પણ વિનંતી કે તેઓ પણ અહીં ઉપસ્થિત થઈને અમારો સન્માનનો સ્વીકાર કરે. સર પધારો, આપનું હાર્દિક સ્વાગત છે. નવીનભાઈ પટેલ, ગ્રુપ ચેરમેન મેમ્બરશિપ ડેવલપમેન્ટ, એઓને વિનંતી કે તેઓ પણ મંચ ઉપર પધારે અને સાથે જોડાય અમારી. રમેશ શાહ પણ હોય તો તેઓ ઉપસ્થિત થાય, મેમ્બરશિપ કમિટીના ચેરમેન શ્રી. CA પંકજ મહેશ્વરીજીનું અત્યારે આપણે સન્માન કરી રહ્યા છે. ત્યારબાદ ગોલ્ડ કેટેગરીમાં
સોરી પ્રીમિયમ કેટેગરીમાં ગઈકાલે જ મેનેજિંગ કમિટી હતી પીપી સવાણી યુનિવર્સિટીમાં કોસંબા ખાતે, અને પીપી સવાણી ગ્રુપના પ્રતિનિધિ સ્નેહ સવાણીજી અહીં ઉપસ્થિત છે. તેઓને વિનંતી કે તેઓ મંચ ઉપર પધારે. તેઓએ પ્રીમિયમ સભ્યપદ સ્વીકારવાનો નિર્ધાર કર્યો છે. આ યુવાન મિત્રોનું, ઉદ્યોગપતિઓનું જોરદાર તાળીથી સ્વાગત કરીએ છીએ. ત્યારબાદ ગોલ્ડ કેટેગરીમાં સંજીવ કપૂરજી અહીં ઉપસ્થિત છે. સંજીવજીને વિનંતી કે તેઓ મંચ ઉપર પધારે અને અમારા સન્માનનો સ્વીકાર કરે. આ તમામ મિત્રો તેમનું સામાજિક ઉત્તરદાયિત્વ બહુ સારી રીતે સમજ્યા છે અને તેઓ પોતાની કંપનીના આદર્શોને વરીને આ સભ્યપદ સ્વીકારે છે, એનો આપણને આનંદ છે. સંજીવ કપૂરજી નથી અહીં. મંચ ઉપરથી પણ એક સરસ મજાની જાહેરાત થઈ છે. યુરો ફૂડ્સની ખૂબ જાણીતી બ્રાન્ડ મન્નરભાઈ સાસપરાની જે મેમ્બરશિપ ગોલ્ડ હતી તેમાંથી તેઓએ પ્લેટિનમમાં જવા માટે અમારી માંગણીનો સ્વીકાર કર્યો છે. મન્નરભાઈ સાસપરા આમ તો પ્રીમિયમ સભ્યપદ હવે નજીકના ભવિષ્યમાં સ્વીકારશે. મન્નરભાઈ, આપનું જોરદાર તાળીઓથી અમે સ્વાગત કરીએ છીએ. ત્યારબાદ ગાર્ડન વરેલી જે ખૂબ જાણીતી આપણી કંપની છે સુરતની, દેબદત્તા ચેટર્જી, જેઓ પ્રેસિડેન્ટ ફાઇનાન્સ એન્ડ કમર્શિયલ છે, તેઓ પણ ચેમ્બરના સભ્ય છે અને આજે તેઓએ નિર્ધાર કર્યો છે કે તેઓ પોતાની મેમ્બરશિપ અપગ્રેડ કરશે. તેઓને વિનંતી કે તેઓ મંચ ઉપર પધારે. સાથે ચીફ ઓપરેટિંગ ઓફિસર અમિતાભા બેનર્જી, તેઓએ પણ આ પોતાની મેમ્બરશિપ અપગ્રેડ કરવા માટેનો આજે સ્વીકાર કર્યો છે. આ બંને ગાર્ડન વરેલીના ઉચ્ચ પદાધિકારીઓને આપણે જોરદાર તાળીઓથી સ્વાગત કરીને તેમનું સન્માન અને ગૌરવ વધારીએ. તેઓ ગોલ્ડ સભ્યમાંથી એક સભ્ય પ્લેટિનમ અને એક સભ્ય પ્રીમિયમ કેટેગરીની અંદર આજે રૂપાંતરિત થઈને આજની આ સભાનું ગૌરવ વધાર્યું છે. તો આ બંને મિત્રોનું જોરદાર તાળીઓથી સ્વાગત કરીને કાર્યક્રમમાં આગળ વધીએ. સર, થેન્ક યુ વેરી મચ. આપનો ખૂબ ખૂબ આભાર. અને હવે છેલ્લા 2 મહિનાથી સમગ્ર વિશ્વને એક કરવા માટે કટિબદ્ધ 84 દેશના વાવટા આ એક સુરત શહેરની અંદર ફરકતા હતા. 84 માટેનું ઘણું બધું કહેવા જેવું છે, હું નહીં કહીશ, પરંતુ એ કહેવા માટે જેઓ સાચા હકદાર છે એવા પ્રમુખ શ્રી રમેશભાઈ વઘાસિયાને એક સરસ મજાનું પ્રેઝન્ટેશન આપની સમક્ષ પ્રસ્તુત કરવા માટે વિનંતી કરું છું. પ્રમુખ શ્રી રમેશભાઈ વઘાસિયા. હલો હલો હલો. મિત્રો, આજે એટલો સુંદર અને સારો અવસર આપણને સાંપડ્યો છે કે ભારત સરકારના એક અત્યંત મહત્વના મિનિસ્ટર આદરણીય શ્રી મનસુખભાઈ માંડવિયા, કે જેઓ સરકારમાં રહીને દેશને એક નવી ઊંચાઈ કેમ પ્રાપ્ત થાય એ માટે આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાથે મળીને રાત દિવસ મહેનત કરી રહ્યા છે અને એના અનુસંધાનમાં અનેકવિધ યોજનાઓ બનાવીને આખા ભારતને સમગ્ર વિશ્વમાં કેમ ટોચ ઉપર મૂકી શકાય તે માટે સતત પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે મને આપને જણાવતા આનંદ થાય છે કે આજે સમગ્ર વિશ્વમાં ભારત અનેક બાબતોમાં નંબર 1 પર પહોંચ્યું છે. એમાં વી આર ઇન્ડિયા રેન્ક નંબર 1 in software exports globally with a market share of 33%. We are ranked 1 in GDP growth rate. We are number 1 in global remittances. We are number 1 in producing milk, cotton, millet, pulses, chick, peas, mango, banana, papaya, cumin, ginger, chili, peppers, turmeric, etc. and so many things. We are number 1 in having a most arable land in the world. We are number 1 in having a largest number of engineers. We are number 1 in world's fastest stock exchange. We are number 1 in largest diaspora spread across the world. We are number 1 in producing the film. અને હમણાં જે છેલ્લે જે ઘટના બની થોડા સમય પહેલા, we are first nation
to have a presence on the south pole of moon. ચંદ્રની ધરતી પર દક્ષિણ ભાગમાં આપણે પ્રથમ પ્રયાણ કર્યું. આપણું વિક્રમ, આપણું પ્રજ્ઞાન રોવર ત્યાં ઉતાર્યું. એનાથી સમગ્ર વિશ્વમાં ભારતની જે પ્રતિભા બની છે તેની વાહ ભલે અત્યારે ખાલી થતી હોય, પણ એની અસરકારકતા આવનારા વર્ષોમાં આપણને સૌને જોવા મળવાની છે. વી આર ranked number 2 in at the largest democracy on the earth. We are number 2 in the largest number of smartphone users globally, as we are number 2 as the largest producer of mobile instruments globally. We are number 2 in having the largest highway network. We are number 2 in having the largest rail network under the same management. Friends, we are number 2 in production of the wheat. એક સમયે ઓસ્ટ્રેલિયા અને યુકે યુએસ થી જે ઘઉં આપણે મંગાવીને રેશનિંગમાં વેચતા હતા, એ દેશ આજે નંબર 2 વર્લ્ડ પર હોય, એનાથી ગૌરવશાળી ઘટના બીજી શું હોઈ શકે? We are number 2 in the global production of textile, steel, in cement. We are number 2 in number of English speaking people. એટલે આપણે દુનિયાની સાથે તાલ મિલાવવા માટે અંગ્રેજી શીખવાની આવશ્યકતાને સમજીને આપણી જાતને આપણે અપગ્રેડ કરી રહ્યા છે. ધેટ ઇઝ શોઝ ધેટ વી આર ઓન ધ વે ટુ બી ગ્રેટનેસ ઇન ધ વર્લ્ડ. વી આર ઇન્ડિયા રેન્ક્સ નંબર 3 ઇન સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ અક્રોસ ધ વર્લ્ડ. વી આર નંબર 3 ઇન ઓટોમોબાઈલ પ્રોડક્શન. We are number 3 in production of generic pharmaceuticals. We are number 3 in electricity generation across the world. We are number 3 in electricity generation from renewable energy. આવી રીતે number 1, number 2, number 3, number 4, 5, 6, 10 સુધીમાં ઘણી બાબતોમાં આપણે આવીએ છીએ. And thus, India recorded a new milestone in goods and services exports in the year of 2022-23, clocking the US dollar 422 billion in mercantile sector and US dollar 254 billion in service sector. 50% of the incremental GDP of 21-22 was contributed by the export sector, and that's why you are all exporters here. Why we called, I think you can understand the reason for what we have gathered here today. And though આટલું બધું હોવા છતાં India is now currently India holds 2.29% of the global trade. આટલું બધું હોવા છતાં ગ્લોબલ ટ્રેડના માત્ર 2% શેર આજે આપણી પાસે છે. But government of India has planned to increase to the 3% by 2027 and 10% by 2047. Please. Sorry for inconvenience. Yes. Next. Though India is now ranked 5th globally in terms of nominal GDP, સમગ્ર વિશ્વની આપણે એક 5મી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયા છીએ. We are marching towards being a 4th largest economy in the world, અને very shortly મોદી સાહેબે જે સંકલ્પ લીધો છે અને આપણે સૌએ સાથ મળી નિભાવવાનો છે, તે આપણે 3જા નંબરની ઇકોનોમી બનવા તરફ જઈ રહ્યા છીએ. ત્યારે it still we are ranked 13th in the exports globally. આપણે એક્સપોર્ટ્સમાં હજુ 13મા ક્રમાંકે છીએ, which needs to be exceeded furthermore. Currently India holds next our chamber, which is the oldest apex body in Gujarat, has been performing a marvelous role for the betterment of business and industry of South Gujarat since 1940 and is now entering its 84th year on 21st October 2023. આ 83મું વર્ષ આપણું ચાલી રહ્યું છે અને 84મા વર્ષમાં આ સંસ્થા આઝાદી પહેલા સ્થપાયેલી સંસ્થા 21મી ઓક્ટોબરે 84મા વર્ષમાં પ્રવેશી રહી છે. ત્યારે
in order to celebrate the 84th establishment day of SGCCI with an objective to reconnect and re-establish the history of Surat being the global destination of international trade, furthering the exports of goods and services from India, SGCCI has envisioned a gala project commemorating the 84th year of establishment of SGCCI, with the history of Surat being a port holding a flag of 84 nations ports during the 15th, 16th century. Sir, flags of we re-establishing connect with 84 nations or ports of the world and international trade. That's why we are launching this SGCCI Global Connect Mission 84 to recommemorate this history and the spirit of our older people at that time in that century. We are going to revive that spirit of trade with many countries. For the purpose, we shall creating an online international platform providing opportunities to all stakeholders on this online platform, where will onboard 84,000 young, talented, smart Indian entrepreneurs willing to enter the exports. જે લોકો એક્સપોર્ટ કરવા માગે છે હજુ કરતા નથી તે એન્ડ ઓલરેડી એન્ગેજ્ડ ઇન ધ એક્સપોર્ટ, જે લોકો એક્સપોર્ટ કરે છે તે અને જે એક્સપોર્ટ્સ કરવા માંગે છે, જે અમે ટ્રેન કરવાના છીએ, એવા 84,000 યંગ ટેલેન્ટેડ એન્ટરપ્રેન્યોર્સને અમે આ પ્લેટફોર્મ ઉપર ઓનબોર્ડ કરવા જઈ રહ્યા છીએ. અને એની સામે આવા 84,000 યંગ એન્ટરપ્રેન્યોર્સની સામે 84 કન્ટ્રીમાંથી to connect these 84,000 young talented entrepreneurs, we are going to onboard 84,000 businessmen from 84 foreign countries to connect them. અને એ ઇન્ડિવિજ્યુઅલી બિઝનેસમેન જે ઓનબોર્ડ થશે એમને હેલ્પ કરવા માટે, ગાઈડ કરવા માટે, ફેસિલિટેટ કરવા માટે chambers are there everywhere in the world. And to onboard 84 chamber of commerce from India other than SGCCI, and that of 84 chamber of commerce from 84 countries abroad. આ બંને બાજુથી 84 ચેમ્બર ઓફ કોમર્સ એના 84,000 એન્ટરપ્રેન્યોર્સને ગાઈડ કરી અને ઇન્ટરનેશનલ બાયલેટરલ ટ્રેડ કરવા માટે એપ્રિશિએટ કરશે. આ પ્લેટફોર્મને નેશનલી, એથિકલી, લીગલી અને રેગ્યુલેટરી ગાઈડ કરવા માટે દેશની કોન્સ્યુલેટ જનરલ બીજા દેશમાં હોય છે. આ એમનો આશય પણ ઇન્ટરનેશનલ ટ્રેડને પ્રમોટ કરવાનો હોય છે. એટલે આવી 84 દેશની 84 ઇન્ડિયન કન્સ્યુલેટ ઇન ફોરેન કન્ટ્રીઝ, આપણા દેશના એમ્બેસેડર કે કોન્સ્યુલેટ જનરલ જે 84 દેશમાં હોય તેમના રિપ્રેઝેન્ટેટિવ અને 84 દેશના કોન્સ્યુલેટ જનરલ જે ઇન્ડિયામાં હોય તેમના રિપ્રેઝેન્ટેટિવ બંનેને જોડીને આ પ્લેટફોર્મને, આ પ્લેયર્સને ગાઈડ કરવા માટે, એમને હેલ્પ કરવા માટે એ મદદ કરશે અને તૈયાર કરશે. To onboard Indian scholars performing at international or economic organizations like United Nations Organization, International Monetary Funds, World Trade Organization, World Economic Forum, etc. આપણા કેટલાય ભારતીય સ્કોલર્સ જે વર્લ્ડ લેવલ પર
દેશોને પણ સલાહ આપે છે, એમને પણ આ પ્લેટફોર્મ ઉપર લાવીને એ આ પ્લેટફોર્મને ઇન્ટરનેશનલ ટ્રેડ વધારવા માટે, આપણું એક્સપોર્ટ્સ વધારવા માટે ગાઈડ કરે તે માટેની વ્યવસ્થા આપણે કરી છે. અને આ બધું કરવા માટે આ 1,19,000 સ્ક્વેર મીટરની લેન્ડમાં આપણે બેઠા છીએ, જે આદરણીય નરેન્દ્રભાઈ મોદી 2008-9માં સીએમ હતા એ વખતે એમણે ફાળવેલી આ લેન્ડ ઉપર ધી સધન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સનો પાયો નખાયો છે. એ ગૌરવવંતી ઘટના છે. અને એ આ પવિત્ર લેન્ડ ઉપર 84 દેશના, આ બાજુથી ભારતના 84,000 ને 84 દેશોમાંથી 84,000 એન્ટરપ્રનર્સ આ જમીન પર આવીને આ 21મી ઓક્ટોબરે જ્યારે આપણો 84મો દિવસ શરૂ થશે, 84મું વર્ષ શરૂ થશે, તેનો 84મો દિવસ એટલે 13th જાન્યુઆરી 2024, 13મી જાન્યુઆરી 2024 એટલે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ 2024ની 11, 12, 13 અને 14મી તારીખે જે આયોજિત થવા જઈ રહી છે એનો 3જો દિવસ હશે. અને એ દિવસોમાં વિવિધ દેશોમાંથી ડેલિગેટ્સ જે આવવાના છે એમને આપણે અહીંયા પણ બોલાવવાના છે. અને આ લોકો આવીને આ જ કમ્પાઉન્ડની અંદર સાથે મળીને ઇન્ટરનેશનલ ટ્રેડના 84,000 કરોડ ઓફ રૂપીઝના ઇન્ટરનેશનલ ટ્રેડના MOU કરવા જઈ રહ્યા છે. સર, આપને જણાવતા અમને આનંદ થાય છે કે વી આર કમિટેડ ટુ ડુ ધેટ. અને એ કરવા માટે 84,000 કરોડના MOU કરવાના ભાગરૂપે, એના પ્રેપરેશનના ભાગરૂપે આજે આ પ્રથમ આપની હાજરીમાં અમે સંકલ્પ કરવા જઈ રહ્યા છીએ મોર ધેન 70,000 crores ઓફ રૂપીઝના એક્સપોર્ટ ફ્રોમ ધ લેન્ડ ઓફ સાઉથ ગુજરાત ઓફ ગુજરાત ઇન્ડિયા. આજે સંકલ્પ લઈને અમે તૈયારી કરવાના છીએ એ MOU માટે કે જેમાં અમારે 84,000 કરોડના MOU કરવાના છે. 1,68,000 કરોડના સંકલ્પ કરીશું. એમાંથી અમારું 50% પણ કામ ઈશ્વર અમને સાથ આપીને સાકાર થશે તો 84,000 કરોડના MOU ચોક્કસપણે આ ધરતી પર અમને 13મી જાન્યુઆરીએ કરવા જઈ રહ્યા છે. આ કરવાથી શું થશે? 84,000 કરોડના બિઝનેસ કરવાથી which will contribute to the achieving the goal set by Honorable Prime Minister Mr. Narendra Modi of $5 trillion economy in India by 2027. 2027 સુધીમાં નરેન્દ્રભાઈએ જે 5 ટ્રિલિયન ઇકોનોમી બનાવવાનો ગોલ લીધો છે એ ગોલને સિદ્ધ કરવામાં આ 84,000 કરોડનું કોન્ટ્રીબ્યુશન થશે. અને એમાંથી જેટલું એક્સપોર્ટ્સ થશે which will contribute to the achieving the goal set by Honorable Prime Minister Narendra Modi of $1 trillion of exports by 2027. અને આ બંને ગોલ 2027 સુધીમાં છે. પણ ગુજરાતના યુવાનો, મનસુખભાઈ, આપને કહેતા અમને આનંદ થાય છે કે મોદી સાહેબને આપ સંદેશો આપજો કે આ ગોલ અમે 2027 નહીં પણ 2026 સુધીમાં પૂરો કરીને મોદી સાહેબને પ્રોમિસ આપવા જઈ રહ્યા છે કે બાકીના ગોલ માટે ભારતના બીજા ભાગમાં અને બાકીના ગોલ માટે મોદી સાહેબ બીજા વિસ્તારમાં પ્રયત્ન કરે અને આપ પણ કરો. અને એ દ્વારા આ ગોલ એચીવ કરીને this program will help generate more than 84,000 new employment. સાહેબ, 20,000 કરોડનું ઉત્પાદન થતું હોય, નવું ઇન્વેસ્ટમેન્ટ આવતું હોય તો એમાં 10,000 રોજગારી સામાન્ય રીતે પેદા થતી હોય નવી. 84,000 કરોડમાં સરકારનું કે બીજા કોઈનું ઇન્વેસ્ટમેન્ટ વધાર્યા વગર એક એક્સપોર્ટર, એક વ્યક્તિ, માત્ર એક વ્યક્તિ નવું એમ્પ્લોયમેન્ટ લેશે તો એના કારણે 84,000 નવી એમ્પ્લોયમેન્ટ ક્રિએટ થશે, 84,000 ન્યૂ એમ્પ્લોયમેન્ટ, એન્ડ વિલ ઓલ્સો કન્ટ્રીબ્યુટ ટુ બુસ્ટિંગ ધ ફાર્મર્સ ઇન્કમ ઇન ગુજરાત. સાઉથ ગુજરાત સાહેબ બહુ ફર્ટાઇલ લેન્ડનો પ્રદેશ છે અને વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ મોટા પ્રમાણમાં ઉત્પાદિત થાય છે. પણ એ પોતે ખેડૂતો એક્સપોર્ટ કરી શકતા નથી. એ ટ્રેન્ડ નથી, વેલ ટ્રેન્ડ નથી, સ્કિલફુલ નથી. આ ખેડૂતોને અમે એજ્યુકેશન આપીને, સ્કિલફુલ બનાવીને, ટ્રેન કરીને ખેડૂત પોતે પોતાનું એક્સપોર્ટ કરે અને એના ખેતરમાં પણ એમ્પ્લોયમેન્ટ ક્રિએટ થાય એ માટે ખેડૂતોને પણ અમે ટ્રેન કરી અને એક્સપોર્ટર્સ બનાવવાનું લક્ષ્ય લીધું છે. આટલું થશે એટલે શું થશે? વિચ વિલ એક્સિલરેટ ધ પ્રોસેસ ઓફ મેકિંગ એન ઇન્ડિયા એઝ એન ઇકોનોમિક પાવર. આખા વિશ્વમાં
જો સુખેથી ને શાંતિથી આપણે રહેવું હોય તો ઇકોનોમિકલી પાવર થવું પડશે. અનલેસ એન્ડ અન્ટિલ વી હેવ બીન અન ઇકોનોમિક પાવર, વી કુડ નોટ ડોમિનેટ એનીવન એલ્સ ઇન ધ વર્લ્ડ એન્ડ વી કુડ નોટ મેક એન ઓર્ડર ટુ એનીવન એલ્સ. What America and China is doing today now, we need to proceed on that direction. Otherwise, we cannot dominate. We need to be dominated. આપણે વિશ્વમાં માથું ઊંચું રાખીને જો ચાલવું છે તો આર્થિક રીતે મજબૂત થયા વગર કોઈ છૂટકો નથી. અને એના માટે માત્ર ગવર્મેન્ટ નહીં પણ પ્રજામાંથી પણ બિઝનેસને ઇન્ડસ્ટ્રીનો એક બિઝનેસમેન સાહેબ સરહદ પર સૈનિકો લડીને આપણી સરહદ બચાવે છે. રાત દિવસ મહેનત કરીને ગરમી ઠંડી વરસાદ જોયા વગર પોતાના જાનનું જોખમ ખેડીને જીવ આપીને દેશને બચાવે છે. જેના કારણે આપણે એર કન્ડિશન હોલમાં આવા પ્રોગ્રામ કરી શકીએ છીએ. પણ એ સૈનિકોના કારણે આપણો ભારત દેશની સરહદ સલામત છે. એવી રીતે ભારતની ઇકોનોમીને સલામત બનાવવા માટે, ભારતના અર્થતંત્રને મજબૂત બનાવવા માટે અમારા એક ઉદ્યોગપતિ અહીંયા સાહેબ આર્થિક સૈનિક બનીને આ દેશ માટે કામ કરવા તૈયાર છે. વી આર ગોઈંગ ટુ બી એન ઇકોનોમિક સોલ્જર. ભારતના એક આર્થિક સૈનિક બનીને અમારા આ યુવાનો સાહેબ એમાં આહુતિ આપવા માટે તૈયાર છે. દેશ માટે આપણે મરવાની જરૂર નથી, પણ આપણે જીવીને બિઝનેસ કરીને પ્રોડક્શન કરીને એક્સપોર્ટ કરીને વિદેશમાં લોકોને પણ જીવતા રાખીને પોષણ આપીને સમગ્ર વિશ્વમાં ભારતને વસુધૈવ કુટુંબકમની વ્યાખ્યાને સાર્થક કરવા આગળ વધવાનું છે. ત્યારે આટલું થશે એટલે આપોઆપ this program will reduce the dependence and dominance of China on our economy. આપણી ઇકોનોમી ઉપર આપણે સ્વીકારીએ કે ન સ્વીકારીએ પણ ચાઇનાનું ડોમિનન્સ છે અને છે જ. અનેક પ્રોડક્ટમાં આપણને ચાઇના વગર ચાલતું નથી. એનું કારણ છે કે આપણે બનાવી શકતા નથી. અમુક રીતે ફરજિયાત રીતે જ્યારે ચાઇનાથી ઇમ્પોર્ટ કરવું પડે છે ત્યારે અમે આ પોલિસી દ્વારા સાહેબ એવી પ્રપોઝલ મૂકવા માંગીએ છીએ કે ગવર્મેન્ટની મેક ઇન ઇન્ડિયાથી માંડીને આત્મનિર્ભર ભારત યોજના જે છે એને સાકાર કરીને ઇન્ડિયામાં જ મેન્યુફેક્ચર કરીએ. અમારા સ્કિલફુલ ટેલેન્ટેડ અનેક યુવાનો એવા છે જે ચાઇના નથી બનાવી શકતું, એ પણ અહીંયા બનાવીને ચાઇનાને પણ એક્સપોર્ટ કરે છે. એટલે આપણે ચાઇનાનો ઓપ્શન પણ લેવા જઈ રહ્યા છે. અને આ બાબત માત્ર વાતો કે પ્રેઝન્ટેશનમાં ન રહેતા અમારું ઇન્સ્ટોલેશન 2 July, 2 July, we have successfully conducted B2B meetings with foreign missions in India of Sri Lanka, Vietnam, UK, Ethiopia, Ghana, Thailand, etc. ઇન્સ્ટોલેશનના દિવસથી જ 2, 3, 5 કોન્સ્યુલેટ જનરલને બોલાવીને આપણા 200, 400, 500 યુવાનો એની સાથે ઇન્ટરેક્શન કરીને એમની સાથે એક્સપોર્ટ કેમ થઈ શકે એ માટે મેં દર 15 દિવસે 2-4, 5 કોન્સ્યુલેટને બોલાવીને અમારા યુવાનોને એની સાથે બેસાડી અને આ તૈયારી કરાવી રહ્યા છે કે જેના કારણે તેઓ એક્સપોર્ટ કરી શકે. એન્ડ ટુ accomplish this we will need, sir, the full and support, active participation all of members of SGCCI, business and industry, state and central government and other stakeholders of the business and industry. આપ સૌના સાથ સહકાર વગર આ શક્ય થવાનું નથી. એક વ્યક્તિ કે એક ઓર્ગેનાઇઝેશન આ કામ કરી શકે નહીં. અને એટલા માટે અમે કમિટેડ છીએ કે આ મિશન જે SGCCIના પ્લેટફોર્મ ઉપરથી લેવાયું છે, જ્યાં સુરતના બંદર પર 84 દેશના વાવટા ફરકતા હતા, એ જ વાવટા સુરતના અને ભારતના 84 દેશમાં ફરકાવવા માટે અમારા યુવાનો થનગની રહ્યા છે અને તૈયાર છે. દે આર રેડી ટુ માર્ચ. અને એ વાવટા ફરકાવવા માટે અમે આજે સાહેબ આપને એટલા માટે બોલાવ્યા છે કે અમે એક સંકલ્પ કરવા જઈ રહ્યા છે. એના માટે મેં ઓનલાઈન લિંક આપી કે ફાર્મા કેમિકલ્સ અને આપની મિનિસ્ટ્રીમાં જે ઇન્ડસ્ટ્રીઝ આવે છે એ લોકોને અમે અપીલ કરી કે મિત્રો આવો આ SGCCIના પ્લેટફોર્મ ઉપર આપણે એક એવો સંકલ્પ કરીએ અને આપણા પ્રિય માનનીય મંત્રીશ્રીને બોલાવીએ અને એમની હાજરીમાં સંકલ્પ કરીએ. એટલે મેં આ વર્ષે 100 કરોડનું કામ કર્યું હોય તો હું આવતા
વર્ષ એટલે કે 2023-24 150 કે 200 કરોડનું કામ કરવાનો સંકલ્પ લઉં છું અને એ માટે પ્રયત્નશીલ બનીને એને સાકાર કરીશ. અને આ સંકલ્પ આ મોદી સાહેબ સુધી પહોંચાડવાની આપને અમે વિનંતી કરીએ છીએ અને એના માટે આપણે સંકલ્પ લેવા જઈ રહ્યા છે. હું વિનંતી કરીશ કે જે મિત્રોએ ઓનલાઈન જે ફોર્મ ભરી અને સંકલ્પના ફોર્મ ભર્યા છે એ સૌ પોતપોતાના સ્થાને ઊભા થશે. જે લોકો આવ્યા છે તે મિત્રો ઊભા થાવ. જેમણે સંકલ્પ ભર્યા છે એઓ હાથમાં ટેબલ ઉપર સંકલ્પ મૂક્યા છે તે તમે હાથમાં લેશો. જે લોકોએ ઓનલાઈન ભર્યા ન હોય એ અત્યારે પણ ભરી શકે છે. એ પેલું લિસ્ટ આપજો મને. ના, સંકલ્પનું લિસ્ટ, પેલી અમાઉન્ટ જે આવી છે તે. અત્યાર સુધીમાં સંખ્યા હતી ને પેલી. યસ. સાંજે 5 વાગ્યા સુધીમાં 17,593 કરોડના સંકલ્પ અમારી પાસે સાહેબ આવી ચૂક્યા છે. ફેન્ટાસ્ટિક. 17,593 કરોડ ના સંકલ્પ. આપ સાહેબ ઊભા થશો અને આપણે યુવાનોને સંકલ્પ લેવડાવવાના છે. સૌ પોતપોતાનો જમણો હાથ આગળ રાખશો. સૌ પોતપોતાનો જમણો હાથ આગળ રાખશો અને હું જે સંકલ્પ લેવડાવું એ પ્રમાણે તમારા પોતાનું નામ અને પોતાની કંપનીનું નામ બોલવાનું છે અને તેના આંકડા હું જે બોલું ખાલી જગ્યા એમાં તમારે તમારા આંકડા ભરવાના છે, બોલવાના છે. આર્થિક રીતે મજબૂત ભારતના નિર્માણ માટે આપણે આ સંકલ્પ કરવા જઈ રહ્યા છીએ અને આ જેમણે સંકલ્પ દોહરાવ્યા છે, અમને આપેલા છે, એનું લિસ્ટ પણ આજે માંડવિયા સાહેબને આપણે આપી અને મોદી સાહેબ સુધી પહોંચાડવાના છીએ. આપણે સંકલ્પનો શુભારંભ કરીએ. હું સૌ પોતપોતાનું નામ લેશો. સંચાલક, મારી કંપનીનું નામ, ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વર્ષ 2027 સુધીમાં મોટેથી બોલજો બધા. $5 ટ્રિલિયન ઇકોનોમી, $5 ટ્રિલિયન ઇકોનોમી અને $1 ટ્રિલિયન ના એક્સપોર્ટ્સના અને એક્સપોર્ટ્સના દેશના લક્ષ્યના અનુસંધાનમાં ભારત સરકારના માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાજીની હાજરીમાં અને સુરતના ઉદ્યોગ જગતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં સંકલ્પ લઉં છું કે ધી સધન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના SGCCI ગ્લોબલ કનેક્ટ મિશન 84 ના મહાઅભિયાનમાં જોડાઈને વર્ષ 2022-23 મારી કંપનીનું ટર્નઓવર ખાલી જગ્યા કરોડ હતું. આપનો આંકડો બોલજો. જે વર્ષ 2023 મારી પ્રોડક્ટનું ઉત્પાદન વધારીને ટર્નઓવર રૂપિયા ખાલી જગ્યા કરોડ અને આ નિકાસના આંકડાને રૂપિયા ખાલી જગ્યા કરોડ સુધી વધારવા માટે હું કટિબદ્ધ છું અને સંકલ્પ લઉં છું કે ભારતની અર્થવ્યવસ્થાને વધારે મજબૂત કરવા માટે મારું સંપૂર્ણ યોગદાન આપીશ. થેન્ક યુ વેરી મચ. કોંગ્રેચ્યુલેશન્સ. તમે જે સંકલ્પ લીધો એ માટે તમને તમારા પોતાના માટે જોરદાર તાળીઓ. આ વર્ષ 2022-23 કંપનીઓના જે ટર્નઓવર આવ્યા છે સાહેબ એ 37,098.25 કરોડનો આંકડો આવ્યો છે ટોટલ. આ અમને ઓનલાઈન એમણે આપેલી ફિગર છે. જે 23-24 ટર્નઓવર કરવા માંગે છે તેનો આંકડો 49,425.60 કરોડનો છે અને એમાંથી નિકાસ 17,593.08 કરોડ છે.
જે આ આંકડો લગભગ 20,000 કરોડથી વધુ થવા જાય છે. આ પત્ર અને આ સંકલ્પ આપણે મનસુખભાઈ માંડવિયાને આપ સૌ વતી હું અર્પણ કરવા જઈ રહ્યો છું. જેમણે સંકલ્પ આપ્યા છે એમની ફાઇલના આ સંકલ્પ પણ આપણે એમને સાથે આપીએ છીએ. થેન્ક યુ સર. યસ. નેક્સ્ટ. થેન્ક યુ ઓલ. પ્લીઝ આ એક વિઝન SGCCIના માંડવેથી મુકાયું છે અને દરેક ભારતીય જે નરેન્દ્રભાઈ વિચારી રહ્યા છે, એમની સરકાર વિચારી રહી છે, એમ આપણે સૌ સાથે મળીને માત્ર સરકાર કરશે તો આ નહીં થાય અને માત્ર પ્રજા કરશે તો પણ નહીં થાય. સરકાર અને પ્રજા, મિનિસ્ટ્રી અને ઇન્ડસ્ટ્રી બંને સાથે મળી અને સંવાદ કરે એવા આશય સાથે સરકાર આપણને આ બાબતે શું કહેવા માંગે છે એટલા માટે મનસુખભાઈ આવ્યા છે. આપણે શું કહેવા માંગીએ છીએ, આપણને શું પ્રશ્નો છે, આપણી શું જરૂરિયાત છે, કઈ વ્યવસ્થા જોઈએ છે, એ માટે સાથે મળી અને આ જ્યારે સંકલ્પ આપણે લીધો છે ત્યારે એને સાકાર કરવાની દિશામાં સરકાર અને પ્રજા તરીકે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એવી અભિલાષા સાથે. થેન્ક યુ વેરી મચ. ખૂબ ખૂબ આભાર શ્રી રમેશભાઈ. આ ઈરાદાઓ માટે એટલું જ કહી શકું કે ઈરાદે સે કર ખુદી કો ઇતના બુલંદ કી હર તકદીર બદલને સે પહેલે ખુદા ખુદ બંદે કો પૂછે બતા તેરી રઝા ક્યા હૈ. આ રમેશભાઈના ઈરાદાઓ, રમેશભાઈના સપનાઓ, તમારા ઈરાદાઓ, તમારા સપનાઓને વાસ્તવિકતામાં ફેરવવાનો સમય આવી ગયો છે. આ દીવા સ્વપ્ન નથી, વાસ્તવિકતા છે અને તે તમે જોઈ છે. અને એ જ વાસ્તવિકતાની કદમ પર આગળ વધીએ અને ભૂતપૂર્વ ખજાનચી ભાવેશભાઈ ગઢિયાને હું મંચ ઉપર આવવા વિનંતી કરું છું કે તેઓ ઉદ્યોગ જગતના પ્રશ્નોની રજૂઆત કરે. સાહેબ, આમ તો સુરતીઓ એટલે આપનારી પ્રજા, અમે કોઈ દિવસ માંગવામાં માંગતા નથી, પણ તે છતાં પણ આપે જ્યારે આટલો બધો રસ બતાવ્યો છે, એ રસને કારણે આજે આટલી મોટી જનમેદની ઉપસ્થિત થઈ છે. તેઓની પાસે કેટલીક અપેક્ષાઓ આપની પાસેની છે. તેઓની સમસ્યાના સમાધાનમાં આપ નિમિત્ત બનશો તેવી આશા સાથે હું ભાવેશભાઈને મંચ પર ઉપસ્થિત થવા વિનંતી કરું છું. થેન્ક યુ વેરી મચ નિખિલભાઈ. પ્રમુખશ્રીનું ખૂબ મોટિવેશનલ અને પ્રેરણાદાયી પ્રેઝન્ટેશન બાદ સાહેબ ગુજરાતના ઉદ્યોગકારો પોતપોતાના ઉદ્યોગોની ગાડી ટોપ ગિયરમાં નાખવા માટે તૈયાર છે. પણ એ રસ્તા ઉપર જે નાના મોટા ખાડાઓ હોય કે નાના મોટા સ્પીડ બ્રેકરો હોય સમસ્યા રૂપી, એ જો દૂર થઈ જાય તો આ મિશન ખૂબ સરળતાથી અને ખૂબ ઝડપથી આપણે આગળ વધારી શકીએ. અને એટલા માટે જ આપની પાસે ફરિયાદ માટે નહીં, પણ જે ઉદ્યોગકારો એના રોજબરોજના ઓપરેશન્સની અંદર નાની મોટી સરકારથી કે ઓપરેશનલ અડચણો જે અનુભવે છે, એ અડચણો આપની સમક્ષ હું રજૂ કરું છું. અને જે તે ઉદ્યોગકારો અહીંયા ઉપસ્થિત હોય અને એમનો પ્રશ્ન જ્યારે આવે ત્યારે એમને પોતાના સ્થાન પરથી ઊભા થાય અને માનનીય મંત્રીશ્રીને જો એમાં વધારે ક્લેરિફિકેશનની જરૂર હોય તો આપ ટૂંકમાં સંક્ષિપ્તમાં એ પ્રશ્ન વિશે છણાવટ પણ કરી શકો છો. સૌથી પહેલા એક ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રી એટલે કે નાના અને કોર્પોરેટનો એક કોમન પ્રશ્ન છે. ચાઇનાની ડમ્પિંગ અને એન્ટી ડમ્પિંગ ડ્યુટી બાબતનો પ્રશ્ન છે. ચાઇના ડમ્પિંગ એન્ટી ડમ્પિંગ ડ્યુટી ટુ બી ઇમ્પોઝડ ઓન ઇમ્પોર્ટ ફ્રોમ ચાઇના. પ્રશ્ન બીજો, પ્રોડક્શન રિલેટેડ બેનિફિટ્સ, PLI સ્કીમ્સ ફોર સ્પેશિયાલિટી કેમિકલ્સ. એન્ડ ત્રીજો પ્રશ્ન છે સબસિડી, ગવર્મેન્ટ સબસિડીઝ ઓન મેક ઇન્ડિયા ઇનિશિયેટિવ. આ જનરલ નાના મોટા ઉદ્યોગકારોનો એક કોમન પ્રશ્ન છે અને આ પ્રશ્નોનું અપેક્ષા એવી છે કે એન્ટી ડમ્પિંગ ઇન્વેસ્ટિગેશન ઓન સચ પ્રોડક્ટ્સ શુડ બી ઇનિશિયેટેડ બાય ડિપાર્ટમેન્ટ ઓફ કેમિકલ્સ or support of the Department of Chemicals should be provided to the industry players to prepare filling of anti-dumping investigation in DCTR. ત્યારબાદ એક બીજો પ્રશ્ન છે
મેકોસન ફાર્માસ્યુટિકલ લિમિટેડ જો એના મિત્રો હોય તો જો કમ્ફર્ટેબલ હોય તો પોતાના સ્થાન પર ઊભા થાય. અને એમનો પ્રશ્ન છે કે compliances are costly and expecting solution to reduce the cost of compliances like GMP, WHO, etc. or compensation like subsidies on such expenses. સાહેબ આમનું અપેક્ષા એવું છે કે request for special incentive schemes for pharma and chemical sectors in which reimbursement of the expenses incurred toward GMP certificate can be claimed. જોટા હેલ્થ કેર તો જોટા હેલ્થમાં હોય તો પોતાના સ્થાન ઉપરથી ઊભા થાય. પ્રોબ્લેમ ફોરેક્સ પ્રોબ્લેમ વિથ ધ બેંક ઇન આફ્રિકન કન્ટ્રી. સોલ્યુશન ઇન્ડિયન રૂપીઝ ટ્રાન્ઝેક્શન શુડ સ્ટાર્ટ ઓન પ્રાયોરિટી. આમની અપેક્ષા એવી છે કે રૂપી વોસ્ટ્રો એકાઉન્ટ ફેસિલિટી શુડ બી એક્સટેન્ડેડ વિથ ઓલ આફ્રિકન કન્ટ્રીઝ ફોર ફેસિલિટેશન ઓફ એક્સપોર્ટ ઇન ઇન્ડિયન રૂપીઝ. બીજો એક નેક્સ્ટ પ્રશ્ન છે ફેસિલિટી ફોર કરન્સી એક્સેપ્ટન્સ અધર દેન US dollar if transaction is allowed to be carried out in Indian rupees with the exporting countries where there is issue of US dollar, it would be better. અત્યારે વર્લ્ડની અંદર ઘણા બધા કન્ટ્રીમાં US ડોલર ક્રાઇસિસ છે તો એમનું અપેક્ષા એવી છે કે ધ સ્કોપ ઓફ ટ્રાન્ઝેક્શન ઇન ઇન્ડિયન રૂપીઝ શુડ બી ફેસિલિટેડ with more and more countries and it should be seen that the same is implemented with the easy of doing. એક નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ડિલે ઇન પ્રોડક્શન રજિસ્ટ્રેશન ઓફ મેડિકલ ડિવાઇસીસ ઇન રશિયા. અહીંયા મેડિકલ ડિવાઇસીસના એસોસિએશનના મેમ્બરો પણ ઉપસ્થિત છે. સપોર્ટ ફ્રોમ ઇન્ડિયન ગવર્મેન્ટ ફોર ફાસ્ટર રજિસ્ટ્રેશન ઓફ મેડિકલ ડિવાઇસીસ મેન્યુફેક્ચર્ડ ઇન ઇન્ડિયા બાય હેલ્થ ઓથોરિટી ઓફ રશિયા. રિક્વેસ્ટ એક્સપેક્ટેશન એવું છે કે રિક્વેસ્ટ ઇન્ટરવેન્શન ઓફ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ટુ સેન્ડ એડવાઇઝરી ટુ ધ રશિયન ગવર્મેન્ટ ટુ બ્રિંગ ઇઝી ઓફ રજિસ્ટ્રેશન ઓફ સચ આઇટમ્સ ફોર ઇન્ડિયન મેન્યુફેક્ચરર્સ. નેક્સ્ટ ક્વેશ્ચન છે મેની સજેશન્સ ફોર ઇમ્પ્રુવમેન્ટ ઇન ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક્સ એક્ટ આર unanswered since long, those needs to be corrected. એનો એક્સપેક્ટેશન ખાસ આ ફોર્મ્યુલેશન રિલેટેડ પ્રશ્ન છે કે સેલ્ફ લાઈફ ઓફ ફોર્મ્યુલેશન શુડ નોટ બી લિંક વિથ ધ સેલ્ફ લાઈફ ઓફ APIs ઇન લાઇન વિથ ધ ઇન્ટરનેશનલ રૂલ્સ. નેક્સ્ટ ક્વેશ્ચન છે so many frequently changes in policy matter, for example so many changes in electricity act, frequently changes in electricity rules, consumer right rules, tariff policy, open access policy, changes in GST rules, refund rules, export policies, etc. Expectation એવું છે કે we request stability of various provisions and law affecting the same industry for a longer duration of time, at least 3 to 5 years. એક બીજી ઇન્ડસ્ટ્રીનો પ્રશ્ન એવો છે કે cheap import of unregistered bulk drug solutions increases in regulatory stringency at domestic level and more scrutiny at import point. Any expectation એવું છે કે we request you to kindly introduce non-tariff barriers like QCO coders on such products. એ જ ઇન્ડસ્ટ્રીનો બીજો પ્રશ્ન છે કે high cost of effluent treatment અને આનું સોલ્યુશન એવું આવે કે ફાસ્ટર ઇમ્પ્લિમેન્ટેશન ઓફ CTP એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ. Like in bulk drug Savli Biotech Park, in which we are established but cannot give our effluent or processing. એમની રિક્વેસ્ટ એવી છે કે we request your kind intervention in sending recommendation to the Ministry of Environment, Forest and Climate Change to resolve such incidents and faster clearance for the CETP. દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના મિત્રો ઘણા બધા અહીં ઉપસ્થિત છે. દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનો એવો પ્રશ્ન છે કે સ્પેશિયલી ઇકોનોમિક ઝોન એક્ટ which is under amendment to DSH bill, the export oriented units cannot sell their product to the domestic tariff area. If want to sell in domestic market, then it is required to pay high tax duty, making the company unable to compete with domestic player. The new DSH bills need to be changed to facilitate the industry to not only export but also fulfill the demands of local domestic market based on the demands in domestic as well as export. એમની એક્સપેક્ટેશન એવું છે કે
request for faster implementation of DESH bill, which has been announced by Honorable Union Finance Minister in 2022. We request your intervention in sending advisory to Ministry of Commerce to implement the provisions of the bill. માનનીય મંત્રીશ્રી, આમાં કોઈ પણ પ્રશ્ન વિશે વિશેષ ક્લેરિફિકેશન જરૂર હોય તો આપણે ઇન્ડસ્ટ્રી વિશે પણ સાંભળશું એમને. નેક્સ્ટ ક્વેશ્ચન છે સ્ટાર ઓક્સોકેમ પ્રાઇવેટ લિમિટેડ તરફથી ઇન્ક્લુઝન ઓફ એડિશનલ આઇટમ્સ ઇન રોડ ટેપ સ્કીમ ફોર એક્સપોર્ટ ઓફ કેમિકલ્સ. એમનું એક્સપેક્ટેશન એવું છે certain HSN codes are required to be added in the road tape schemes which are not included at present. Next question છે at present the export incentives under road tape schemes for chemical items is too less. દાખલા તરીકે it is the range from 0.8% to 1.3%. These incentives are too less when it is compared to the similar incentives being offered. Next question, Praveen Laboratories Private Limited tarafthi. Gujarat is one of India's largest hub of manufacturing of chemical and pharmaceuticals. There is no good university or a research institute which is retarding the growth and also innovation. Gujarat does not have any institute of eminence which will create chemistry scholars. NCL is in Pune, IICT is in Hyderabad. The largest investment is in Gujarat and we have issue of knowledge base. Expectation એવું છે two very large centrally sponsored industrial estates are in operations in South Gujarat, Dahej PCPR and upcoming bulk drug park in Jambusar. Besides, Ankleshwar and Vapi are one of the highest concentrated chemical cluster in India. And it is said that nearly 33% of all India chemicals and 60% of petrochemicals in produce in Gujarat. We therefore propose a center for excellence which can under high level of R&D and should be established in South Gujarat. Such center of excellence is to be established by Ministry of Chemical under its direct aegis. Next question છે incentive on innovation and R&D is to be provided for developing import substitute chemical. India is ranked second in across the world in production of chemicals. At present, there is no centrally sponsored scheme for developing innovation in the chemical sector. Expectation, it is requested that a centrally sponsored incentive scheme should be designed specifically for development of import substitute chemicals in India along with development of specific chemicals. The minimum incentive provided under the scheme should be at least 25 crore for each project. Next question છે skilled worker and higher wages. Government should give flexibility in house of working. Lack of awareness of giver offered benefits to industry. It's suggested to arrange some awareness program for government offer by route schemes. Next question છે pre-import condition matter. Due to certain amendments made in GST Act for pre-import condition, entire chemical sector of India is under threat of huge financial bomb, which could result in the bankruptcy of major of the importers. Request your kind intervention in bringing at least amnesty scheme for the chemical sector. Next question, no reply to existing applicants under PLI scheme declared for the chemical sector by the ministry. We request your kind intervention that the pending responses to all the applicants under PLI scheme should be made. Indian Association of Dermatology, Venerologists and Leprologists, Gujarat State ni branch na મિત્રો અહીંયા ઉપસ્થિત છે. એમનો ક્વેશ્ચન છે fly by night unqualified non-professional skin specialist operating in Surat and without having any legal rights to practice as doctor. Request there has to be strict vigilance by the health department and only qualified doctors having valid degree should be permitted to offer services as skin specialist. For that, necessary safeguard rules should be formed. તો આ સૌ ઇન્ડસ્ટ્રી વતી આટલા પ્રશ્નો હતા. એમનું લિખિતમાં આપને કોપી આપવામાં આવે છે ને
થેન્ક યુ ફ્રેન્ડ, થેન્ક યુ વેરી મચ. ખૂબ સુંદર રજૂઆત ભાવેશભાઈ. તમને થશે કે આ રીતના, પરંતુ મંત્રીશ્રી બિલકુલ તમારા આ પ્રશ્નોને વાંચતા હતા, એટલે હવે તેઓ તેમના જવાબ પણ આપશે અને આજના કાર્યક્રમને પ્રાસંગિક ઉદ્બોધન કરવા માટે માનનીય મંત્રીશ્રીને વિનંતી કરું છું. જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ. સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત આજના કાર્યક્રમમાં જેમણે હમણાં વિસ્તૃત પ્રેઝન્ટેશન મને પણ ઉત્સાહ થાય એ પ્રમાણે આપણા સૌના વચ્ચે રાખ્યું, આદરણીય રમેશભાઈ વાઘાણી, રમેશભાઈ વઘાસિયા, વિજયભાઈ મેવાવાલા, નિખિલભાઈ, કિરણભાઈ, હિમાંશુભાઈ, દિનેશભાઈ, મનહરભાઈ, સૌ ઉપસ્થિત વિવિધ ઇન્ડસ્ટ્રીઝથી આવેલા યુવાન દોસ્તો, ભાઈઓ અને બહેનો, સૌ પહેલાં તો મારે અભિનંદન પાઠવવા છે સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સને. દોસ્તો, સંકલ્પ કરવો એ પણ ટાર્ગેટ ઓરિએન્ટેડ સંકલ્પ, ઇન્ડિવિજ્યુઅલ નહીં, सामूहिक संकल्प, और केवल संकल्प नहीं परंतु संकल्प थी सिद्धि सुधी पहुंचवा माटेनो रोडमेप पण तैयार करवो. मने एवुं लागे छे के ए आपड़ा मूल वेपारी तरीकेना संस्कार छे. मूल गुजराती अने गुजरात अने भारतीयो ए परंपरागत वेपारी छे. इंडस्ट्रीज ट्रेड ए आपड़ा संस्कार छे. ए संस्कार अहींया देखाई रह्या छे, माटे आप सौने अभिनंदन पाठवुं छुं. सदियोथी देशना 7500 किलोमीटरना समुद्र तटने उपयोग करीने विश्व साथे आपणे वेपार करता रह्या छीए. 5000 वर्ष पहेला इंडस सिविलाइजेशनना समयमां તમે અહીંથી લોથલ જશો યા ધોલાવીરા જશો તો આપણને સમજાશે કે વિશ્વ સાથે આપણે અત્યારે નહીં, એ જમાનામાં પણ ઇનલેન્ડ વોટરવેઝનો ઉપયોગ કરીને આપણે વિશ્વ સાથે ટ્રેડ કરતા હતા. અને એટલા માટે પેસિફિક આઇલેન્ડ કન્ટ્રીમાં તમે જાઓ, હિન્દુસ્તાન તમને જોવા મળશે. કદાચ આપણે કહેતા હશું કે વાસ્કો દ ગામાએ ઇન્ડિયા શોધ્યું, યા તો સૌ પહેલા અંગ્રેજ વાસ્કો દ ગામા બાય સી રૂટ ઇન્ડિયા આવ્યો, એમણે ઇન્ડિયા શોધ્યું. જે નહીં, એ વખતે તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું હતું અને અંગ્રેજોનો સિલ્ક રૂટનો ટ્રેડ બંધ થયો. એટલા માટે યુરોપ અને ઇંગ્લેન્ડને ઇન્ડિયા સાથે ટ્રેડ કરવા માટે સમુદ્ર માર્ગથી ઇન્ડિયાની શોધ માટેના પ્રયાસ કર્યા. ત્યારે કેપ ઓફ ગુડ હોપ તો અંગ્રેજો પહોંચી ગયા હતા, પરંતુ ત્યાંથી આ સૌરાષ્ટ્રના કચ્છના વાલામ એમને દોરીને હિન્દુસ્તાન લઈ આવ્યા. દોસ્તો, દુનિયામાં હિન્દુસ્તાનનો સી રૂટ યાને કે હિન્દુસ્તાનનો ટ્રેડ આપણા વાલમ પોથી દ્વારા જાણવા મળે છે કે ઇન્ડિયા ટ્રેડની અંદર કેટલું સમૃદ્ધ હતું. આટલું જ નહીં, તમે લોથલ જાઓ. આ લોથલમાં 5000 વર્ષ પહેલા વિશ્વનો સૌથી જૂનો ડોક કે વિદ્યમાન હોય તો એ આપણા લોથલમાં છે. આ લોથલ દ્વારા સાબરમતી રિવર ઇનલેન્ડ વોટરવેઝનો ઉપયોગ કરતા હતા. ઇન્ડસ સિવિલાઇઝેશનના સમયની અંદર ઇન્ડસ રિવર ગલ્ફ ઓફ કેમ્બેમાં એક ફાટો એનો આવતો હતો. ત્યાંથી મોહેજો ડેરો ટુ ધોલાવીરા ટુ લોથલ આપણો ટ્રેડ ચાલતો હતો. અને દોસ્તો, સાયન્સ આ દેશની અંદર ક્યારેય ઓછું નહોતું. આ દેશ સમૃદ્ધ વિરાસતનો વાહક છે. અને એટલા માટે જ મોદીજીએ કહ્યું
કે આપણે આગળ વધવું છે. હા, આપણે આગળ વધવું છે તો આપણે પાછળ જોઈ લો ભાઈ. જે વ્યક્તિ પોતાની વિરાસતમાંથી પ્રેરણા લે એનું ભવિષ્ય સુનિશ્ચિત થઈ જતું હોય છે. આપણી વિરાસત એટલી મજબૂત છે, આપણી પ્રેરણા એટલી મજબૂત છે, જો એને આપણે સંજ્ઞાનમાં લઈને આગળ વધવાની કોશિશ કરીએ તો આપણે દુનિયાને બહુ બધું આપી શકીએ એમ છીએ. દોસ્તો, 5000 વર્ષ પહેલા આ લોથલથી જ્યારે દુનિયામાં ટ્રેડ ચાલતો હતો ત્યારે લોથલ ટાઉન, એની સમૃદ્ધિ, એ વખતનું વિજ્ઞાન, સાયન્સ, ટેકનોલોજી, એના રસ્તા છે ને વિન્ડ ફ્લોથી સાફ થઈ જાય. એ સાયન્સ આપણી પાસે હતું. કોઈને અવસર મળે તો એક વખત ધોલાવીરા જઈ આવજો. ધોલાવીરા 5000 વર્ષ પહેલા આપણે મથુરભાઈએ ચાલુ કર્યું વોટર હાર્વેસ્ટિંગનું, તો આપણે ત્યાર પછી વોટર હાર્વેસ્ટિંગના કામમાં લાગ્યા. અને આજે પણ મારા કેટલાય કાર્યક્રમમાં હું એવું કહું કે સૌરાષ્ટ્રને પાણીવાળું કર્યું હોય તો મથુરભાઈની પદયાત્રાથી એમણે જળ સંચયનું કામ કર્યું હતું. પરંતુ મથુરભાઈએ તો હમણાં કર્યું હતું. તમે ધોલાવીરા જાઓ, નગર છે, એક સારું નગર મળેલું છે, એના ફરતું વોટર હાર્વેસ્ટિંગ 5000 વર્ષ પહેલા આપણી સભ્યતાએ કર્યું હતું. એ ઉપરાંત આપણે સિટી પ્લાનિંગની વાત કરીએ છીએ ને અત્યારે. તમારે સિટી પ્લાનિંગ, જે લોકો સિટી પ્લાનિંગ સાથે, કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા છે, રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા છે, એકાદ વખત ત્યાં ધોલાવીરા આટો મારી આવજો એટલે ખ્યાલ આવશે. એ વખતે ટ્રોમા વોટરની વ્યવસ્થા કેવી કરી હતી, રસ્તાના પ્લાનિંગ કેવા કર્યા હતા. આજે છે એવું ને એવું છે. એ આપણું ત્યાં સાયન્સ હતું. નોટ ઓનલી ફોર ધેટ, બટ ધોલાવીરા ફરતી બાઉન્ડ્રી છે, ફોર્ટ છે, કિલ્લો છે. આ કિલ્લાને એમણે મળથી 5000 વર્ષ પહેલા પ્લાસ્ટર કર્યું છે. વર્તમાન સમયમાં આપણે એવું કહીએ છીએ કે લાઇમસ્ટોનને 600 સેન્ટીગ્રેડ હીટ ટ્રીટમેન્ટ આપી અને એને ગ્રાઇન્ડિંગ કરીએ અને એમાં થોડી સી ફ્લાય એશ એડ કરી દઈએ એટલે સિમેન્ટ બને છે. અને એનું આયુષ્ય 100 વર્ષનું છે. આપણે બેઠા છીએ, આ કન્સ્ટ્રક્શન એ સિમેન્ટથી થયું છે. દોસ્તો, 5000 વર્ષ પહેલા એ કઈ ટેકનોલોજી હશે જે મળથી, ગારથી, લીપણથી પ્લાસ્ટર કર્યું છે? આજે એવું ને એવું પ્લાસ્ટર છે ત્યાં. આ સાયન્સ આપણી પાસે હતું, આ ટેકનોલોજી આપણી પાસે હતી. એમાંથી પ્રેરણા લઈને મને એવું થયું કે અહીંયા કહ્યું ને કે 84,000 કરોડના અમારે એમઓયુ કરવા છે. 84 દેશોના વાવટા અહીંયા ફરકતા હતા. 84 તાલુકો એટલે જ નામ પડ્યું હશે. 84 દેશના વાવટા ફરકવા મતલબ 84 દેશ સાથે ટ્રેડ ચાલતો હતો. અને 2-3000 વર્ષ પહેલા, 200 વર્ષ પહેલા વાડિયા ફેમિલી આપણા સુરતની અંદર શિપ બિલ્ડિંગનું કામ કરતા હતા. અને અહીંયા 200 શિપ બનેલા તૈયાર રહેતા હતા. દુનિયામાંથી લોકો આવતા હતા શિપ લેવા માટે અને સુરતથી શિપ ખરીદીને જતા હતા. એ ટ્રેડ આપણે એ વખતે પણ કરતા હતા, 5000 વર્ષ પહેલા પણ કરતા હતા. પરંતુ અત્યારે આપણે, અમેરિકા શું કરે છે, યુરોપ શું કરે છે? હા, સંસારમાં જ્યાં કાંઈ સારું થતું હોય એને હંમેશા જોવું જોઈએ, જાણવું જોઈએ, સમજવું જોઈએ. પરંતુ તમારું સારું ક્યાં છે એને ભૂલી નહીં જવું જોઈએ. એટલા માટે મેં 3 વર્ષ પહેલા, હું શિપિંગ મિનિસ્ટર હતો ત્યારે મને વિચાર આવ્યો કે આપણે આ લોથલને પાછું રિક્રિએટ ના કરી શકીએ. આપણે દુનિયાને એવું ના બતાવી શકીએ કે વિશ્વની અંદર મેરીટાઈમ સેક્ટરનું જ્ઞાન અમે દુનિયાને આપી ભૂતકાળની અંદર અમે આપતા હતા, આજે પણ અમે આપવા માટે સક્ષમ છીએ. એ બતાવવા માટે થઈને શું કરવું? તો એ વખતે મેં વિચાર કર્યો હતો કે મેં મોહેજો ડેરો પિક્ચર જોયું હતું. મોહેજો ડેરો પિક્ચર આશુતોષ ગોવારીકરે બનાવ્યું હતું. અને એ વખતે મારે જવાનું થયું કચ્છની અંદર. એમણે એનો સેટ લગાવ્યો હતો. 125 કરોડ રૂપિયાનો ખર્ચ કરીને આશુતોષ ગોવારીકરે મોહેજો ડેરો નગર ઊભું કર્યું હતું. એમાં એમણે વિશ્વના ઇન્ડસ સિવિલાઇઝેશન પર કામ કરતા એક્સપર્ટ લોકોને બોલાવ્યા હતા. એટલે મેં એમને કહ્યું, મેં એમને પણ બોલાવ્યા, બાકીના ખૂબ લોકો સાથે વાતચીત કરીને મેં કહ્યું કે મારે 5 વર્ષ પછી લોથલ પર પિક્ચર બનાવવું છે અને એ વખતે તારે સેટ ઊભો ન કરવો પડે, એવું લોથલ અહીંયા પાછું એવું ને એવું રિક્રિએટ કરવું છે. અને એ રિક્રિએટ કર્યા પછી વિશ્વ એને જોવા આવે કે ભારતનો ટ્રેડ એ વખતે કેવો હતો, ભારતનું લોકજીવન કેવું હતું.
મેરીટાઈમ નોલેજ હિન્દુસ્તાનનું કેવું હતું, એને એક્સપિરિયન્સ સાથે એક્ઝિબિશન હોય. વિથ એક્સપિરિયન્સ મીન્સ નોટ ઓનલી ફોર ફોટોગ્રાફ્સ બટ દોસ્તો એનો પાર્ટ 1 2023 ડિસેમ્બરની અંદર પ્રધાનમંત્રીજી ઇનોગ્રેટ કરશે. ત્યાર પછી આપ જોવા જજો, તમે ત્યાં જશો, 15 કિલોમીટરના પરિસરની અંદર બની રહ્યું છે. તમે ત્યાં દાખલ થશો એટલે તમારે 5000 વર્ષ પહેલાનું ભારતીય નાગરિક બની જવાનું છે. તમારા કપડાં પણ તમારે એ જ પહેરી લેવાના છે. અંદર કોઈન સિક્કા પણ 5000 વર્ષ પહેલાના જ તમે વાપરશો, ત્યાં એ જ ચાલશે. તમે કઈ વસ્તુ ખરીદશો અને ત્યાં વેપારીઓ બેઠા હશે, એ 5000 વર્ષ પહેલાના એમની વેશભૂષામાં એની શૈલીની અંદર ટ્રેડ કરતા હશે. એ વખતે જે લેંગ્વેજનો યુઝ થતો હતો એ જ લેંગ્વેજ ત્યાં ચાલતી હશે. તમે આમ તમારી ભાષામાં બોલશો એટલે ટ્રાન્સલેટ થઈને એ ભાષા જ બોલશે. એવો એક્સપિરિયન્સ વાળું એક લોથલ રિક્રિએટ કરવાનો ઉદ્દેશ એ છે કે આપણી સમૃદ્ધિ દુનિયા આવીને જોવે, એ વખતની આપણી ક્ષમતાને દુનિયા અનુભવ કરે. એટલા માટે દોસ્તો ટ્રેડ એ આપણા સંસ્કાર છે. વેપાર આજે કોઈ પણ ઈસ્ટ એશિયન કન્ટ્રીની અંદર, ઈસ્ટ આફ્રિકન કન્ટ્રીની અંદર તમે જાઓ. આજ હું ઓમાન ગયો હતો એક દિવસ, તો મસ્કતી માર્કેટ છે આપણા અમદાવાદની અંદર. મસ્કતી માર્કેટ અમદાવાદની અંદર શું કામ થયું? મસ્કત સાથે આપણે ટ્રેડ કરતા હતા, એને લઈને એક માર્કેટ અહીંયા બન્યું હતું, સલાયા સ્ટ્રીટ. આજ તમે નાયરોબી જાઓ તો સલાયા સ્ટ્રીટ છે. તો નૈરોબીની અંદર આપણો સલાયા ગુજરાતનું પોર્ટ છે, ત્યાંથી ટ્રેડ ચાલતો હતો. આપણો એ મેરીટાઈમ રૂટ હતો, મેરીટાઈમ હિસ્ટ્રી હતી. દોસ્તો એ ટ્રેડને આપણે આગળ વધારવો હોય તો કરવું શું? ટોકનમાં સોચવાથી નહીં ચાલે. ટ્રેડને અવર ગવર્મેન્ટ ઇઝ પ્રો પુઅર્સ, પ્રો ફાર્મર્સ બટ ઇન્ડસ્ટ્રીઝ ફ્રેન્ડલી ગવર્મેન્ટ. મોદીજીનો એ સંકલ્પ છે કે મારી સરકાર ગરીબ લક્ષી સરકાર છે, મારી સરકાર કિસાન લક્ષી સરકાર છે, પણ મારી સરકાર યાની કે મોદી ગવર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝ ફ્રેન્ડલી ગવર્મેન્ટ છે. આપણા ઇન્ડસ્ટ્રીઝ માટેના સંસ્કારને આપણે આગળ લાવવા છે. તો શું કરવું? દોસ્તો વિરાસત આપણને પ્રેરણા આપે છે. 2000 વર્ષ પહેલા ચાણક્યએ બહુ સારી વાત કરી હતી. એમણે કહ્યું હતું કે કોઈ રાજ્ય સમૃદ્ધ રાજ્ય બનવું હોય તો, બરાબર સમજો, કોઈ રાજ્ય સમૃદ્ધ રાજ્ય બનવું હોય તો એ રાજ્યની અંદર વસતા મહાજનોને રાજ્યાશ્રય આપવો જોઈએ. યાને કે રાજ્યની સમૃદ્ધિ માટે, દેશની સમૃદ્ધિ માટે એ દેશના વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન આપવું એ બહુ આવશ્યક છે. એમને બીજી લાઈનની અંદર કહ્યું કે મહાજનને પ્રોત્સાહન આપવાથી એ સંપત્તિનું સર્જન કરી શકે છે. માય સેલ્ફ ઇઝ બેસ્ટ પોલિટિશિયન. હું એક સારો લીડર છું. ઇટ્સ મીનિંગ ઇઝ નોટ ધેટ માય સેલ્ફ ઇઝ બેસ્ટ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ. ઇટ્સ વન ટાઈપ ઓફ સ્કિલ. ઇન્ડસ્ટ્રી ચલાવવી, ધંધો કરવો, ટ્રેડ કરવો, બિઝનેસ કરવો, ઇટ્સ વન ટાઈપ ઓફ સ્કિલ. એક સ્કિલ છે. આ સ્કિલ જેનામાં હોય એને તમે પ્રોત્સાહિત કરો તો એ સંપત્તિનું સર્જન કરે. એ સંપત્તિનું સર્જન કરે તો સરકારની તિજોરીની અંદર ટેક્સ નાખે. સરકારની તિજોરીમાં ટેક્સ નાખે તો અંતે ચાણક્યએ કહ્યું કે તબ જાકે राज्य गरीब और किसान का कल्याण कर पाएगा. गरीब અને કિસાનોનું કલ્યાણ કરવું હોય, દેખો 2000 વર્ષ પહેલા પણ ગરીબ પાસેથી ટેક્સ નહોતો લેવાતો, ત્યારે પણ કિસાનનું કલ્યાણ કરવું જોઈએ, કિસાનનું ધ્યાન રાખવું જોઈએ, એ વાત થતી હતી. 5000 વર્ષ પછી આજે પણ એ જ વાત થાય છે. આ વાતમાંથી પ્રેરણા લઈને સરકારની નીતિ બનવી જોઈએ. આ વાતમાંથી પ્રેરણા લઈને, આ વિરાસતમાંથી પ્રેરણા લઈને અમારી સરકાર હંમેશા ટોટલ એપ્રોચ સાથે કામ કરી રહી છે. અમે ક્યારેય, મોદી ગવર્મેન્ટ ક્યારેય ટોકનમાં નથી સોચતી, હંમેશા ટોટલમાં વિચાર્યું છે. અવર ગવર્મેન્ટ ઇઝ ઇન્ડસ્ટ્રીઝ ફ્રેન્ડલી ગવર્મેન્ટ. બટ ઇન્ડસ્ટ્રીઝ ફ્રેન્ડલી બનવા માટે શું કરવું જોઈએ? તમે મને રજૂઆત આપી, એમાં મેં રજૂઆત જોઈ. કેટલીક તમે પીએલઆઈ સ્કીમ માટે વાત કરી, કેટલાય ટેરિફ બેરિયર માટે વાત કરી, કેટલાય મુદ્દાની અંદર રૂલ્સ રેગ્યુલેશનની અંદર બદલાવ કરવા માટેની વાત કરી, SSN કોડ માટે થઈને વાત કરી. હવે આ સરળીકરણ ત્યારે થઈ શકે જ્યારે તમે ઓપન માઇન્ડેડ કંપની સાથે ઇન્ટરેક્શન કરો. અમારો કોઈ રૂલ્સ રેગ્યુલેશન 5 ઓફિસર બેસે ઓર મિનિસ્ટર એની સાથે બેસી જાય, એવા કોઈ રૂલ્સ રેગ્યુલેશન અમે નથી બનાવતા. આવશ્યક છે, અલ્ટિમેટલી અમારું કામ છે ફેસિલિટેટેડ
ના રૂપમાં ઇન્ડસ્ટ્રીઝને પ્રોત્સાહિત કરવાનું. જ્યારે ઇન્ડસ્ટ્રીઝને પ્રોત્સાહિત કરવાની વાત હોય ત્યારે ઇન્ડસ્ટ્રીઝની સમસ્યા, એની સાથે ડાયલોગ, ડિસ્કશન, ડેલિબ્રેશન, એમાંથી જે આઉટપુટ નીકળે. ફોર એક્ઝામ્પલ, આપે કહ્યું કે ડ્રગ્સ, मेडिकल डिवाइस ने लईने કેટલાય એમેન્ડમેન્ટ કરને की आवश्यकता છે. 1 વર્ષથી હું મહેનત કરી રહ્યો છું. ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડનો ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટ અત્યારે તૈયાર થઈ રહ્યો છે. આવતા મહિનાની અંદર એ કેબિનેટમાં આવી જશે. કેબિનેટમાં આવ્યા પછી એ પાર્લામેન્ટમાં પાસ થશે. તો એક વિશ્વની અંદર 1948માં બનેલો ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટ સમયે 1-2 વખત એમેન્ડ થયો, પરંતુ એમાં બદલાવની બહુ આવશ્યકતા છે. હવે જ્યારે આપણે વિશ્વની અંદર એક્સપોર્ટર બનવું છે ત્યારે 3 પ્રાથમિકતા આપણે ધ્યાનમાં રાખવી જોઈશે. જ્યારે આપણે મેન્યુફેક્ચરિંગ કરીને દુનિયાની જરૂરિયાતોને પૂરી કરવી છે ત્યારે 3 બાબતો. 1, આપણે ક્વોલિટીમાં ધ્યાન રાખવું જોઈશે. 1, એફોર્ડેબિલિટી જોવી પડશે. અને 3, સૌથી મહત્વનું, દુનિયામાં માંગ ઊભી કરવી જોઈશે, અથવા તો દુનિયા તમારો માલ ખરીદવા માટે તૈયાર હોવી જોઈશે. દોસ્તો, મારી વાતને માનીને ચાલજો. મેં કોશિશ કરી છે ટ્રેડને સમજવા માટેની. દુનિયાના બહુ બધા ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર મને જવાનો અવસર મળ્યો છે. હા, હશે કદાચ ચાઇના આજે આપણાથી આગળ, ચિંતા કરવાની કોઈ કારણ નથી. ચાઇના સસલું હશે તો આપણે એલિફન્ટ છીએ. સસલું ક્યારેક દોડતું થાકી પણ જાય. એલિફન્ટે 1 પગ આગળ મૂક્યો હોય ને દોસ્તો, ત્યારે ધરતી હલતી જાય. કદાચ વર્તમાન સમયની અંદર ઇટ્સ અ કેલેલિયાલિસ્ટિક કન્ટ્રી. યુ સી એન્ડ લિસન. એ કેલેલિયાલિસ્ટિક કન્ટ્રી છે. એ એના રિસોર્સિસને એક સાઈડ ડાયવર્ટ કરી શકે, કારણ કે હી ઇઝ નોટ આન્સર, ધેટ ઇઝ નોટ આન્સરેબલ. વી આર આન્સરેબલ. ડેમોક્રેટિક ગવર્મેન્ટ કો ગરીબ પણ પૂછશે, કિસાન પણ પૂછશે, શહેર વાળો પણ પૂછશે, ટાઉન વાળો પણ પૂછશે. ગુજરાતની અંદર આવીશ તો અહીંયા પણ મને કોઈ 2 પ્રશ્નો પૂછવા વાળું હશે. દક્ષિણ ગુજરાતની અંદર જઈશ તો ત્યાં પણ મને કોઈ 2 પ્રશ્નો પૂછવા વાળું છે. રિજનલ ઇક્વેલિટી કે બારામાં પણ પૂછશે. તમે આ રાજ્યનો વિકાસ કર્યો, આ રાજ્યની અંદર નથી વિકાસ થયો, આ રાજ્યની અંદર ગરીબી છે, આ રાજ્યની અંદર ગરીબી એલિવેશન માટે કામ નથી થયું. 10 પ્રશ્નો પૂછશે. ટેબલ ગ્રોથ આપણે ત્યાં થતો હોય છે. ત્યાં એઝ એ કેલેલિયાલિસ્ટિક કન્ટ્રી એમણે જે ઇન્સેન્ટિવ આપી દીધા, આપણે એવા જ ઇન્સેન્ટિવ કોઈ આપી દઈને મેન્યુફેક્ચરિંગમાં આગળ વધી જવાની આવશ્યકતા નથી. વિશ્વાસનીયતા એ બહુ મેટર કરતું હોય છે. તમારે વિશ્વની અંદર વિશ્વાસનીયતા પેદા કરવાની છે. હિન્દુસ્તાન એ કરી રહ્યું છે. કઈ રીતે? દોસ્તો, કોવિડે આપણને બહુ શીખવાડ્યું. કોવિડમાં આપણે બહુ સમજ્યા. જ્યારે બીજું વિશ્વયુદ્ધ પૂરું થયું પછી દુનિયા બદલી હતી. એ પહેલા વિશ્વના બહુ બધા દેશોની અંદર તાનાશાહી હતી, લશ્કરી શાસન હતા, કેલેલિયાલિઝમ, સામ્યવાદ હતા, સમાજવાદ હતા, સોશિયાલિસ્ટના નામે દુનિયાની અંદર શાસનો ચાલતા હતા. બીજા વિશ્વયુદ્ધ પહેલા અને બીજા વિશ્વયુદ્ધે દુનિયાને બહુ બધું શીખ્યું. કોઈ હાર્યા, કોઈ જીત્યા, એ પછીની વાત રહી. પરંતુ બીજા વિશ્વયુદ્ધ પછી 1945 પછી દુનિયાની અંદર વાત થવા લાગી શાંતિની, દુનિયાની અંદર વાત થવા લાગી ડેમોક્રેસીની, દુનિયામાં વાત થવા લાગી સિક્યુરિટીની, દુનિયામાં વાત થવા લાગી એટમ બોમ્બના વિરુદ્ધની. એને લઈને યુનાઇટેડ નેશન બન્યું, એને લઈને વિશ્વની અનેક સંસ્થાઓ બની. WHO બન્યું, WTO બન્યું, વૈશ્વિક સંસ્થાઓનું નિર્માણ થયું, ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થયા. 75 વર્ષ સુધી દેશ એવી રીતે, વિશ્વ એવી રીતે ચાલ્યું. પરંતુ કોવિડ ક્રાઇસિસ બાદ ફરીને દુનિયા બદલી. ફરીને દુનિયાએ પુનઃ વિચાર કર્યો. દુનિયાના પેરામીટર બદલી ગયા. ડેવલપ્ડ કન્ટ્રી પર લોકોને ભરોસો ઉઠી ગયો. ડેવલપ કન્ટ્રીની સ્થિતિ કોવિડ ક્રાઇસિસ દરમિયાન મેં જોઈ દોસ્તો, ત્યારે મને અહેસાસ થયો કે હિન્દુસ્તાન કેટલું સામર્થ્યવાન દેશ છે. ડોક્ટર ડ્યુટી પર નહોતા આવતા, નર્સ ડ્યુટી પર નહોતી આવતી, લોકડાઉન સામે એજિટેશન હતા. બ્રેડ માટે થઈને ડેવલપ્ડ કન્ટ્રીની અંદર મોટર 4 વ્હીલની લાઈનો લાગી હતી. તમે મેં દ્રશ્યો જોયા. એવી સ્થિતિની અંદર મને વિશ્વ એ વખતે વાત કરતું હતું, ઇન્ડિયાની અંદર કેટલા કેસ આવશે, ઇન્ડિયામાં કેટલી કેજ્યુઅલિટી થશે, એના આધાર ઉપર વિશ્વ આંકડા બનાવતું હતું. અને દોસ્તો, કોવિડના અંતે દુનિયાએ કહ્યું કે હિન્દુસ્તાને બેસ્ટ કોવિડ મેનેજમેન્ટ કર્યું. નોટ ઓનલી ફોર મી. દોસ્તો, બિલ ગેટ્સ દુનિયાનો એક મોટો માણસ કહેવાય છે. હું લાસ્ટ જાન્યુઆરીની અંદર વર્લ્ડ ઇકોનોમિક ફોરમની અંદર ગયો હતો.
અમારી એક મિટિંગ ગોઠવાય. આપણે ભારતીય લોકો છીએ, કોઈ મળવા આવે તો ઊભા થઈએ, ગેટ સુધી લેવા જઈએ. હું પણ ઊભો થયો, ગેટ સુધી લેવા માટે ગયો, હેન્ડશેક કર્યો. બિલ ગેટ્સનું પહેલું સેન્ટેન્સ હતો, કોંગ્રેચ્યુલેટ ઇન્ડિયા, યુ હેવ ડન ગુડ કોવિડ મેનેજમેન્ટ એન્ડ વેક્સિનેશન ડ્રાઈવ. એ તો એક વાત થઈ, આપણે કોવિડ મેનેજમેન્ટ કર્યું. એ વખતે દોસ્તો આપણે જે કર્યું છે ને, એ આપણા ટ્રેડ અને બિઝનેસને સિક્યુરિટી આપનારું કામ થયું છે. એ વખતે જ્યારે દુનિયા પાસે મેડિસિન નહોતી, લોકડાઉન હતું, મેન્યુફેક્ચરિંગ યુનિટ બંધ હતા, અને એ વખતે મોદીજી પર દુનિયાના કોલ આવી રહ્યા હતા, વી આર ફાર્મસી ઓફ ધ વર્લ્ડ. આપણે દુનિયાને મદદ કરવી જોઈએ. મોદીજીએ મને કહ્યું હતું કે દેશની જરૂરિયાત પૂરી કરો અને દુનિયાને મદદ પણ કરો. અને એ વખતે આપણે બધી જ ફાર્મા ઇન્ડસ્ટ્રીઝને લોકડાઉન પાસ આપી દીધા હતા. દેશની અંદર મેન્યુફેક્ચરિંગ ચાલુ રહ્યું, દેશની જરૂરિયાત પૂરી થઈ, અને 150થી વધારે દેશોની અંદર દોસ્તો એ વખતે વિશ્વના બધા જ એરપોર્ટ બંધ હતા. ઇન્ડિયાની અંદર ડોમેસ્ટિક ને ઇન્ટરનેશનલ ફ્લાઇટ બંધ હતી. આ દેશની ધરતી પર માનવતાના કામ માટે થઈને રોજ 5 થી 6 ફ્લાઇટ લેન્ડ થતી હતી. આ દેશમાંથી મેડિસિન લઈને જતી હતી, વેક્સિન લઈને જતી હતી. વિશ્વના 74 દેશોએ કોઈ મોદીજીને ટેલિફોન કરીને થેન્ક યુ કહ્યું, કોઈ ટ્વીટ કરીને થેન્ક યુ કહ્યું. બ્રાઝિલના પ્રેસિડેન્ટની એ વખતે એક ટ્વીટ હતી, એમણે કહ્યું હતું કે હનુમાનજી સંજીવની લઈને કદાચ રામેશ્વર ગયા હશે, પરંતુ ભારતમાંથી આ પ્લેન હાઇડ્રોક્સી ક્લોરોક્વિન અને એઝિથ્રોમાઇસિન લઈને મારા દેશની અંદર સંજીવનીના રૂપમાં લઈને આવી રહ્યા છે. એમનું ટ્વીટ હતું. આપણે દુનિયાને મદદ કરી, કેવલ મદદ કરી એટલું નહીં, એ વખતે આપણે આપણા સંસ્કાર, આપણા વિરાસતે આપણને શીખ્યું કે દુનિયા જ્યારે મુશ્કેલીની અંદર હોય ને, ત્યારે આપણે ભાવ વધારે ન લેવાય. વસુધૈવ કુટુંબકમ, દુનિયાને મદદ કરવી જોઈએ. અને મેં એ વખતે ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ સાથે એક મિટિંગ ઓનલાઈન કરી હતી, વર્ચ્યુઅલી મિટિંગની અંદર મેં કહ્યું કે ભારતમાં હેલ્થ એ ક્યારેય કોમર્સ નથી, આપણે ત્યાં હેલ્થ એ સેવા છે. આ આપણા સંસ્કાર છે. આ સંસ્કારને ધ્યાનમાં રાખીને અત્યારે દુનિયા પાસેથી આપણે વધારે ભાવ નથી લેવાના. પહેલા જે ભાવથી એક્સપોર્ટ કરતા હતા, એ જ ભાવથી આપણે દુનિયાને મેડિસિન એક્સપોર્ટ કરી. અરે દુનિયા જ્યારે વિશ્વના 4-5 દેશ વેક્સિન બનાવતા હતા, અને 4-5 દેશ વેક્સિનનું પોતાના દેશની અંદર 1 ટાઈમ, 3 ટાઈમ, 4 ટાઈમ, 5 ટાઈમ, 7 ટાઈમ 7 ડોઝ લગાવવા પડે ત્યાં સુધી પેલા સ્ટોક પાઇલિંગ કરવા લાગ્યા. એ વખતે તમારા મારા દેશે, તમારા મારા પ્રધાનમંત્રી મોદીજીએ એ વખતે અમને આદેશ કર્યો, વેક્સિન મૈત્રી કે તહેત વેક્સિન આપણે દુનિયાને આપવું જોઈએ. 100 દેશોની અંદર આપણે વેક્સિન પહોંચાડી રહ્યા હતા, દુનિયા સ્ટોક પાઇલિંગ કરી રહી હતી. પરિણામ એ આવ્યું, કોવિડની બાદ, કોવિડ પછી G20 હેલ્થ મિનિસ્ટરની સમિટ ઇટલીમાં થઈ, ઇન્ડોનેશિયામાં થઈ. હમણાં હું G7 કન્ટ્રી, વિશ્વના વિકસિત દેશોનો સમૂહ, એના હેલ્થ મિનિસ્ટરની મિટિંગની અંદર જાપાન ગયો હતો. વિશ્વના 29 દેશ ગુજરાતની ગાંધીનગરની ધરતી પર 17, 18, 19 3 દિવસ માટે G20 હેલ્થ મિનિસ્ટર સમિટની અંદર હતા. બધા જ કહી રહ્યા છે કોંગ્રેચ્યુલેટ ઇન્ડિયા. ઇન્ડિયા એક ટ્રસ્ટેડ પાર્ટનરના રૂપની અંદર, ટ્રસ્ટેડ ફ્રેન્ડ, વિશ્વાસ કરી શકાય એવા મિત્રના રૂપની અંદર અત્યારે ઉભરી રહ્યો છે. નતીજા એ છે કે કદાચ મોંઘો હશે તમારું પ્રોડક્શન, પરંતુ દુનિયાએ હિન્દુસ્તાનથી લેવું છે. હિન્દુસ્તાનથી એટલા માટે લેવું છે કે જ્યારે વિપરીત પરિસ્થિતિ હોય ત્યારે એક એવો દેશ છે જે કોમર્સ નથી ગણતો, એ વખતે આપણી સાથે ખડો રહે છે. એની અસર વિશ્વની અંદર અત્યારે દેખાઈ રહી છે. અને એટલા માટે ન્યૂ વર્લ્ડ ઓર્ડરની અંદર ઇન્ડિયા એક સશક્ત દેશના રૂપની અંદર, ઇમર્જિંગ ઇકોનોમીના રૂપની અંદર અત્યારે અંકિત થઈ ચૂક્યો છે. એવી સ્થિતિની અંદર મારા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ માટે થઈને ડોમેસ્ટિક ઉત્પાદન વધે. દોસ્તો અત્યારે એફડીઆઈ માટે થઈને બધા નીકળી પડ્યા છે. અમેરિકા એફડીઆઈ ગોતે છે, બ્રિટન એફડીઆઈ ગોતે છે, જર્મની એફડીઆઈ ગોતે છે, અને ઇન્ડિયા એફડીઆઈ ગોતે છે. જેને ત્યાં ઇકોસિસ્ટમ હશે, અને કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હું અહીંયા જઈને
અમેરિકા જઈને ભાષણ કરીને આવું તો એ કંઈ અહીંયા ઇન્વેસ્ટ કરે એવું નથી હોતું. તમે અહીંયા બેઠેલા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, તમે કોઈ દેશનું અહીંયા હેલ્થ મિનિસ્ટર આવીને ભાષણ કરે કે મારે ત્યાં ફાર્મા સેક્ટરની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો, તમે એમ ઇન્વેસ્ટમેન્ટ નહીં કરો. તમે ત્યાં જોશો, તમે ત્યાંના રૂલ્સ રેગ્યુલેશન જોશો, ત્યાંની સિક્યુરિટી જોશો, ત્યાંની સિસ્ટમ જોશો, ત્યાંની બ્યુરોક્રસી જોશો, પછી લોંગ ટાઈમ માટે તમારું ઇન્વેસ્ટમેન્ટ સેફ છે કે નહીં એ તમે જોશો, પછી તમે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરશો. એવી રીતે દુનિયા અત્યારે વિશ્વની અંદર સેફેસ્ટ, સારામાં સરળ અથવા તો સારી રીતે ફ્યુચરિસ્ટિક ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય એવો દેશ કયો છે? ચાઇના એની વિશ્વાસનીયતા ગુમાવી બેઠું છે. તમે જો આજે એમની બધી જ ઇન્ડસ્ટ્રીઝ, આમાંથી કોઈ ગયા હશે તો ખબર હશે, 50% કમ કેપેસિટીથી ચાલે છે. અને જ્યારે 50%થી કમ કેપેસિટીથી ચાલે ને ત્યારે વાયબિલિટી જતી રહે. સરકારના ફંડથી કેટલા દિવસ સુધી ચાલી શકશે? ત્યાં પણ એક પાર્ટ છે, ત્યાં લોકોમાં ઇરિટેશન વધી રહ્યું છે કે અમારા માટે સંસાધનનો અભાવ છે. એનું જે હશે તે એને છોડો, પરંતુ મારું કહેવાનું તાત્પર્ય એ છે કે ઇન્ડિયા એક ઇમર્જિંગ ઇકોનોમી છે. કોવિડ પછી આપણે સતત 7% ગ્રોથથી આગળ વધી રહ્યા છીએ. આપણી જીડીપી મોટી થઈ રહી છે, મિડલ અને અપર મિડલ ક્લાસ વધી રહ્યો છે, પરચેસિંગ પાવર વધી રહ્યું છે. આત્મનિર્ભર ભારત યોજના તહેત દેશની અંદર 14 લાખ કરોડની PLI સ્કીમ નું આપણે ઇમ્પ્લિમેન્ટેશન કરી રહ્યા છીએ. એ PLI સ્કીમ આપણી ઇન્ડસ્ટ્રીઝને બુસ્ટઅપ કરી રહ્યું છે. આમાં તમે મને પૂછ્યું કે કેમિકલ્સ માટે પણ PLI સ્કીમ લાવવી જોઈએ. દોસ્તો, ફાર્મા સેક્ટરની અંદર જ્યારે આપણો ડોકાલામ ઇસ્યુ થયો ચાઇના સાથે અને કોવિડની શરૂઆત થઈ, ત્યારે અમને થ્રેટ લાગ્યો, ભય લાગ્યો કે આપણે એપીઆઈ, રો મટીરિયલ, 53 પ્રકારના એપીઆઈ આપણી ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ માટે 95% વધારે કેવલ એક જ દેશમાંથી ઇમ્પોર્ટ થાય છે. અને કાલ બંધ કરી દે તો આપણી ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ સંકટમાં મુકાઈ જાય, આપણી હેલ્થ સિક્યુરિટી સંકટમાં મુકાઈ જાય. શું કરવું જોઈએ? મેરેથોન મિટિંગો કરી, અમે સોલ્યુશનો નીકાળ્યા, રસ્તા નીકાળ્યા. રસ્તા કરતા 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 અમે લોકોએ વિચાર કર્યો કે આપણે શું કામ આપણે ત્યાં એ ઇન્ડસ્ટ્રીઝ નથી, એપીઆઈ આપણે વિદેશથી શું કામ મંગાવવું પડે છે? તો ધ્યાનમાં આવ્યું કે 10%, 15%, 20% આપણાથી સસ્તું મેન્યુફેક્ચરિંગ કરે છે. સસ્તું મેન્યુફેક્ચરિંગ કરવા માટે શું કરે છે? તો કે એને ઇન્સેન્ટિવ આપે છે. આપણા દેશમાં પેદા કરવા માટે થઈને આપણે પણ ઇન્સેન્ટિવ આપીએ. દોસ્તો, 53 એપીઆઈ માટે આપણે 15,000 કરોડની PLI સ્કીમ નીકાળી. મને કહેતા ખુશી થાય છે, તમારા જ જેવા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ આમાંથી પણ કઈ લોકો એપીઆઈની અંદર સામેલ થયા હશે. આજ 39 એપીઆઈ ઇન્ડિયા બનાવવા લાગ્યું. એવી જ રીતે આ 70% મેડિકલ ડિવાઇસીસ, યુ હેવ એ હ્યુજ ઓપોર્ચ્યુનિટી ઇન્વેસ્ટ ઇન મેડિકલ ડિવાઇસ સેક્ટર. દોસ્તો, મેડિકલ ડિવાઇસ માટે થઈને ઇન્ડિયા દ્વારા 70% આપણે મેડિકલ ડિવાઇસ ઇમ્પોર્ટ કરી રહ્યા છીએ. શું કરવું જોઈએ? મેડિકલ ડિવાઇસ પાર્ક 4 બની રહ્યા છે. મેડિકલ ડિવાઇસ માટે થઈને ઇમ્પોર્ટેડ મેડિકલ ડિવાઇસ પર એન્ટી ડમ્પિંગ ડ્યુટી લાદી રહ્યા છે. ઇન્ડિયન કંપની માટે થઈને પ્રાઇસ ફિક્સ, કારણ કે હેલ્થ સેક્ટર, ફાર્મા સેક્ટર, મેડિકલ ડિવાઇસ સેક્ટર એવું છે, દાખલા તરીકે કોઈ એવું કે આ જર્મન બનાવટની સ્ટેન્ડ છે, ડ્રગ સેલ્યુટિંગ જર્મન બનાવટનું સ્ટેન્ડ, એની કિંમત 3 લાખ રૂપિયા છે, અને આ ઇન્ડિયામાં બનેલું છે, એની કિંમત 50,000 છે. ક્વોલિટી ગમે એટલી તમારી સારી હોય તો જ સરકાર એપ્રુવલ આપે ને ભાઈ. લેકિન આપણે શું કહેશું કે ભાઈ 2.5 લાખ વાળું છે, લગાવી દો, એવું જ કહેવાના ને. સસ્તું એ હેલ્થ સેક્ટરની અંદર નબળું કહેવાય છે, મોંઘું એ સારું કહેવાય છે. આ માઇન્ડસેટ આપણે બદલવો પડશે. એ બદલવા માટે સરકારથી તો પ્રયાસ થઈ રહ્યા છે, અમે કરીશું. પરંતુ મેડિકલ ડિવાઇસ સેક્ટરની અંદર અમે PLI લાવ્યા, અમે એપીઆઈની અંદર PLI લાવ્યા. બલ્ક ડ્રગ પાર્ક 3 બની રહ્યા છે, કે આપણા દહેજમાં પણ બનશે, જેમાં એપીઆઈ માટે થઈને 1,000 કરોડ રૂપિયા ભારત સરકાર મિનિમમ કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખડા કરવા માટે થઈને આપશે. દોસ્તો, એક નવી સ્કીમ હું લાવી રહ્યો છું, અને તમે એની શરૂઆત થઈ ચૂકી છે. આપણે એનકેસ કરવું જોઈશે. સરકારની વ્યવસ્થા સરકારની રીતે ચાલે, પરંતુ આપણું દક્ષિણ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એક જગ્યાએ લેન્ડ આઈડેન્ટિફાઈ કરે
કે ભાઈ એમને કેમિકલ ઝોન, કેમિકલ પાર્ક બનાવવો છે, 5,000 એકર લેન્ડ, 1,000 2,000 એકર લેન્ડ લઈ લીધી, ભેગી કરી લીધી, કર લો, એની વેલ્યુ કર લો, એની વેલ્યુએશન થઈ જાય પછી તમે સરકાર પાસે આવો, સરકારને કહો કે ભારત સરકારને આ 5%, 10% આમાં શેર લઈ લો, રાજ્ય સરકાર 2-5% શેર લઈ લે, ઇક્વિટી લઈ લે, એક એસપીવી બની જાય, સરકાર એમાં પાર્ટનર હશે તો ઓલ ટાઈપ ઓફ એનઓસીમાં આપણને સુવિધા રહેશે, સરકાર પાર્ટનર છે. આપણો કેમિકલ પાર્ક બની ગયો, એસપીવી બની ગઈ, તમે એ વખતે 1,000 કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે, 5 વર્ષે એ ટર્ન કી જ્યારે ચાલુ થશે ત્યારે ઓલ ટાઈપ ઓફ એનઓસી, પોલ્યુશન ક્લિયરન્સ એ એસપીવી ही લઈ લે. દોસ્તો ઇન્ડસ્ટ્રીયલિસ્ટની લાઈન લાગશે, એની અંદર પોતાનું યુનિટ નાખવા માટે થઈને એ એસપીવીની કિંમત થઈ ગઈ 5,000 કરોડ રૂપિયા. રાજ્ય સરકારને કેન્દ્ર સરકારને ચાલુ થઈ જાય કહેવાનું તમારી ઇક્વિટી લઈને નીકળી જાઓ, પછી આપણે ઇન્સ્ટિટ્યૂટ એની માલિક રહે. સરકાર તરીકે હું ઈચ્છું છું ભાઈ કે અમારું કામ ફેસિલિટેટર તરીકે તમને ઉપયોગી થવાનું છે, ઇન્ડસ્ટ્રીઝને ઉપયોગી થવાનું છે. આપણા અમદાવાદની અંદર ચેમ્બર દ્વારા આ પ્રકારની એક એસપીવી બનાવી લેવામાં આવી છે. તમે તમારી વ્યવસ્થા ખડી કરો, સરકાર એમાં પાર્ટનર બનીને તમને સહયોગ કરે અને તમે એમાંથી જ્યારે અમને કહો હવે નીકળી જાઓ ત્યારે અમે એમાંથી નીકળી જઈએ. આ પ્રકારનું મોડેલ આપણે કેમિકલ સેક્ટરની અંદર લાવવું જોઈશે. એ દિશાની અંદર અમે લોકો ઓલરેડી કામ કરી રહ્યા છીએ. એવી જ રીતે તમે કહ્યું કે ભાઈ કેમિકલ સેક્ટરની અંદર પીએલઆઈ સ્કીમ આવી જોઈએ, બહુ સાચી વાત છે. એ વખતે અમે બહુ સ્પીડમાં જલ્દીમાં હતા તો જલ્દીની અંદર અમે એપીઆઈ માટે થઈને સ્કીમ લાવ્યા, પરંતુ એપીઆઈ બને છે ક્યારે? પહેલે તો બેસિક કેમિકલ્સ જોશે, બેસિક કેમિકલ્સમાંથી ઇન્ટરમીડિયેટ બનશે, ઇન્ટરમીડિયેટમાંથી કી સ્ટાર્ટિંગ મટીરિયલ બનશે, કી સ્ટાર્ટિંગ મટીરિયલમાંથી એપીઆઈ બનશે અને એપીઆઈમાંથી ફોર્મ્યુલેશન બનશે. તો આપણે બેસિક કેમિકલ્સને મદદ કરી દઈએ, તો બેસિક કેમિકલ્સને સપોર્ટ કરી દઈએ તો એમાં એગ્રો કેમિકલ્સ, ફાર્મા કેમિકલ્સ, ઓલ ટાઈપ ઓફ કેમિકલ્સ એમાંથી બનાવવાનું સસ્તું થઈ જશે. તો અમે લોકોએ આગામી દિવસોની અંદર શોર્ટ ટાઈમની અંદર બેસિક કેમિકલ્સ પર પીએલઆઈ લઈને આવી રહ્યા છીએ. એ બેસિક કેમિકલ્સની પીએલઆઈ કેમિકલ સેક્ટરને આગળ વધારવા માટે ઉપયોગી થશે, તાકી અમારા કેમિકલ સેક્ટરની અંદર અમે આગળ વધી શકીએ. એવી જ રીતે રિસર્ચ એન્ડ ઇનોવેશન બહુ આવશ્યક છે દોસ્તો. કોઈ પણ સેક્ટરમાં આપણે બહુ અહીંયા કન્ટેનર ભરી ભરીને દુનિયાની અંદર દવા મોકલી, પણ એક કન્ટેનરમાં પારાસિટામોલ મોકલી હોય તો એક કન્ટેનરની કિંમત બહુ તો 20 લાખ રૂપિયા થાય, એનાથી વધારે ના થાય. પણ 20 લાખની 5 ગોળી આપણે દુનિયામાંથી મગાવી રહ્યા છીએ, માત્ર 5 ગોળીના 20 લાખ રૂપિયા થાય, કારણ કે એમનું રિસર્ચ કરેલી છે. એ પેટન્ટેડ ડ્રગ છે, પેટન્ટેડ રિસર્ચ કરેલી ડ્રગ્સ આપણે દુનિયામાંથી કરોડ રૂપિયાની 5 ટેબ્લેટ આવતી મેં જોઈ છે, અને આપણે અહીંથી કન્ટેનરની અંદર લાખમાં મોકલી રહ્યા છીએ. દોસ્તો અમે નક્કી કર્યું છે કે આ દેશનો ઇન્ડસ્ટ્રીયલિસ્ટ, આ દેશની ફાર્મા કંપની આ દેશની અંદર રિસર્ચ કરે, આ દેશની અંદર ઇનોવેશન કરે, એના માટે થઈને પ્રોત્સાહન આપવા માટે થઈને અમે ફાર્મા પોલિસી લાવ્યા. ફાર્મા પોલિસીની અંદર સુનિશ્ચિત કર્યું કે અહીંથી કોઈ પ્રાઇવેટ સેક્ટર, હું 1 વર્ષ પહેલા હૈદરાબાદની અંદર એક વન હેલ્થ ફેસિલિટી આપણે ઇન્ડિયન મેડિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ઊભી કરવામાં આવી. વિશ્વની અંદર બેસ્ટ સ્ટાન્ડર્ડ વાળી વન હેલ્થ, એટલે કે પ્રાણીઓ ઉપર પ્રયોગ થઈ શકે, માણસો ઉપર પ્રયોગ થઈ શકે, અનેક પ્રકારના પ્રયોગો, એન્વાયરમેન્ટ ઉપર પ્રયોગ થઈ શકે એવી લેબોરેટરી આપણે બનાવી. તો મેં એમને કહ્યું કે કેટલો ખર્ચ લાગ્યો? તો 700-800 કરોડ રૂપિયાના ખર્ચે લેબોરેટરી બની. મેં એને કહ્યું કે આમાં સંશોધન કોણ કરશે? તો કે સરકાર સંશોધન કરશે. તો મેં એને કહ્યું કે પ્રાઇવેટ સેક્ટરમાં સંશોધન કરવા માટે આવે તો આપણને શું વાંધો છે? તો કે કઈ વાંધો નથી. દોસ્તો મેં દિલ્હી જઈને આદેશ નીકાળ્યો કે સરકારે કરેલી સરકારની તમામ લેબોરેટરી, સરકારની તમામ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એ પ્રાઇવેટ સેક્ટર માટે આપણે ખોલી દીધી છે. આમાંથી કોઈ ઇન્ડસ્ટ્રીઝને કોઈ પ્રોજેક્ટ કરવો હોય, પ્રાઇવેટ સેક્ટરની ઇન્ડસ્ટ્રીઝને કોઈ પ્રોજેક્ટ કરવો હોય તો તમે આઈસીએમઆરની 22 રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની અંદર જઈને કરી શકશો. ભારતની 6 મોટી નાયપાર
નાયપરને તમારે કોઈ પ્રોજેક્ટ દેવો હોય તો તમારા રિસર્ચ પાર્ટનર તરીકે કામ કરશે. રિસર્ચ એન્ડ ઇનોવેશન એ સમયની માંગ છે. આપણે ફાર્મસી ઓફ ધ વર્લ્ડ છીએ, આપણે વાઇલ ઓફ ધ વર્લ્ડ છીએ. વાઇલ એટલે વિશ્વનું 70% વેક્સિન આપણે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, પરંતુ આપણે ઇનોવેશન ઓફ ધ વર્લ્ડ થવું છે. એને એટલા માટે થઈને આપણે સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપી રહ્યા છીએ. તમે જુઓ 2014ની અંદર આ દેશની અંદર માત્ર 100 સ્ટાર્ટઅપ હતા. શું કામ સ્ટાર્ટઅપ નહોતા આવતા? સ્ટાર્ટઅપ માટે થઈને કોઈ ઇકોસિસ્ટમ ક્રિએટ જ નહોતું કરતું. આમાં બેઠેલા કોઈ યુવાનીઓ રિસર્ચ કરે, ઇનોવેશન કરીને સ્ટાર્ટઅપ કરે. તો સ્ટાર્ટઅપ કર્યું હોય એમણે, ઇનોવેટિવ કોઈ પ્રોડક્ટ બનાવી, તો અમે નક્કી કર્યું છે કે આવી કોઈ ઇનોવેટિવ ખાલી પ્રોજેક્ટ બનાવે ને, પ્રોજેક્ટ ઇન્વેસ્ટ જ કરે, તો મેં 1 મહિના પહેલા નિર્ણય કર્યો છે આવા 125 લોકોને 1 વર્ષની અંદર 1 કરોડ રૂપિયાની મદદ કરવી છે. સ્ટાર્ટઅપ માત્ર ઇન્વેસ્ટ જ કરે કોઈ પ્રોજેક્ટ, કલ્પના કરી હોય, ત્યાર પછી 1, 2, 3, 4 સ્ટેજ સુધી એ રિસર્ચને લઈ જાય. કોઈ ઇન્સ્ટિટ્યૂટ હોય, પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ હોય, ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટ હોય, કોઈ પણ લઈ જાય. 4 સ્ટેજ સુધી એટલે એનિમલ ટ્રાયલ સુધી તો પહોંચાડી દે કોઈ સ્ટાર્ટઅપને. તો આવા લોકોને 100 કરોડ રૂપિયાની મદદ કરવી છે, 100 કરોડ રૂપિયાની. અને પહેલાથી રિસર્ચ ચાલુ કરીને કોમર્શિયલ સુધી પહોંચાડી દે એવા સ્ટાર્ટઅપને 125 કરોડ રૂપિયાની એક ઇન્ડસ્ટ્રીઝ, એક પ્રાઇવેટ પ્લેયર યા તો ગવર્મેન્ટ પ્લેયર કોઈ બી આવે, સરકારી સેક્ટર ઓર પ્રાઇવેટ સેક્ટર, એને સમાનતાની ધોરણે જોવાની શરૂઆત કોઈ સરકારે કરી હોય તો એ સરકાર નરેન્દ્ર મોદીની સરકાર છે. દોસ્તો, આવો તમે રિસર્ચ કરો, ઇનોવેશન કરો, સરકાર તમને મદદ કરશે. મુझे આજ ખુશી છે 9 વર્ષના અંતે આજ 1 લાખ સ્ટાર્ટઅપ છે. 1 લાખ, 108 યુનિકોર્ન છે, 108 યુનિકોર્ન. અને આજ હું પહેલી વખત જ્યારે દિલ્હીની અંદર જોઈ રહ્યો છું, હિન્દુસ્તાનના યુવાનો વિશ્વની અંદર રિસર્ચ અને ઇનોવેશન માટે ગયા હોય. દોસ્તો, આ દેશમાં બ્રેન પાવર ઓર મેન પાવરની કદી કમી નહોતી, આજે પણ નથી અને ભવિષ્યમાં પણ નથી રહેવાની. સવાલ એટલો જ છે કે એને ઓપોર્ચ્યુનિટી આપણે આપી શકીએ છીએ કે નહીં. હું એક વખત નાસા ગયો હતો, તો ત્યાંના બધા સાયન્ટિસ્ટ મને મળવા માટે થઈને લાઇનમાં ઊભા હતા, વેલકમ કરવા માટે થઈને. હું એક કે બાદ એકને હેન્ડશેક કરતો કરતો આગળ વધતો હતો, તો મેં એક યુવાન નમસ્કાર બોલ્યો, એટલે હું સમજી ગયો ઇન્ડિયન છે. બીજો એક નમસ્કાર બોલ્યો, 10 માંથી 3 નમસ્કાર બોલ્યા. પછી નાસાના નિયમ મુજબ એ ત્યાં મારી સાથે વાત ના કરી શકે, એટલે મેં પૂછ્યું પાછળથી બહાર નીકળ્યા પછી. મેં કહ્યું કે કેટલા લોકો ઇન્ડિયન છો? મને કહે સાહેબ અહીંયા 10 માંથી 3 ઇન્ડિયન, 30% ઇન્ડિયન રિસર્ચર છે. આજ વિશ્વની કોઈ બી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં જાઓ, 10 માંથી 3 રિસર્ચ ફેલો ઇન્ડિયન છે. આ દેશના બ્રેન પાવરની કોઈ કમી નથી. સવાલ છે બ્રેન પાવરનો ઉપયોગ કરવાની, સવાલ છે એને ઓપોર્ચ્યુનિટી દેવાની. સીડ તો બહુ સારો છે, જમીન પણ સારી છે, પરંતુ રોપવાની આવશ્યકતા છે, સારું ખાદ આપવાની આવશ્યકતા છે, સારું ફર્ટિલાઇઝર આપવાની આવશ્યકતા છે. દોસ્તો, મોદી ગવર્મેન્ટે માત્ર આ જ કર્યું છે. वॉट इज सीक्रेट ऑफ सक्सेस ऑफ गवर्नमेंट ऑफ मोदी? मोदी गवर्नमेंट की सफलता के सीक्रेट क्या है? वही सीक्रेट है. आज દુનિયામાં વસતા તમારા સગા સ્નેહી મિત્રોને પૂછજો, એને ઇન્વેસ્ટમેન્ટ ઇન્ડિયામાં કરવું છે. આ દુનિયાની કોઈ બી મલ્ટીનેશનલ કંપનીની પ્રાયોરિટી ઇન્વેસ્ટમેન્ટ માટે ઇન્ડિયા છે. 3 ઓપોર્ચ્યુનિટી છે ઇન્ડિયામાં એઝ એ બિગ માર્કેટ. दूसरा, विश्व की लार्जेस्ट डेमोक्रेसी. હું જે બોલી રહ્યો છું આ શબ્દો તમે જ્યારે કોઈ ધંધા માટેનો વિચાર કરો, નવું સોપાન કરવા માટેનો વિચાર કરો, અથવા તો જ્યારે દુનિયામાં બાયલેટરલ યા તો કોઈ કંપની સાથે વાત કરો, ત્યારે એને શું કામ ઇન્ડિયામાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે? ઇન્ડિયા ઇઝ એ બિગેસ્ટ એન્ડ ટ્રાન્સપરન્ટ ડેમોક્રેટિક કન્ટ્રી. વિશ્વની અંદર ઇન્ડિયા જેવી ટ્રાન્સપરન્ટ ડેમોક્રેસી ક્યાંય નથી. અવર જ્યુડિશરી ગિવિંગ જસ્ટિસ ઓન બેઝ ઓફ મેરિટ. આપણી જ્યુડિશરી કદી બાયર્સ નથી રાખ્યું કે આ વિદેશી કંપની છે તો એની વિરુદ્ધની અંદર જજમેન્ટ આપવું છે, નહીં. અવર પીપલ્સ ઇઝ પોલાઇટ એન્ડ હેવ મેન પાવર, સ્કિલ મેન પાવર. ઇન્ડિયામાં સ્કિલ સસ્તો મેન પાવર છે. ઇન્ડિયા ઇઝ એ ડેમોક્રેટિક કન્ટ્રી, હ્યુજ માર્કેટ એન્ડ હેવ એ સ્કિલ એફોર્ડેબલ મેન પાવર.
જો એમને દુનિયાની અંદર પોતાનો બિઝનેસને ચાલુ રાખવો હશે તો એને મેન્યુફેક્ચરિંગ કરવા માટે ઇન્ડિયામાં આવવું પડશે. તમારા માટે ઓપોર્ચ્યુનિટી છે. દુનિયા જ્યારે ઇન્વેસ્ટમેન્ટ કરવા આવે ત્યારે તમે એના પાર્ટનર બનો અને દેશની અંદર મેન્યુફેક્ચરિંગ કરો. દુનિયામાં એક્સપોર્ટ તમે નક્કી કર્યું છે ને 84,000 કરોડ રૂપીઝ નું એક્સપોર્ટ તમારે તમે કરી શકશો. મને પક્કો વિશ્વાસ છે અને સુરતની ધરતી ઉપર તમારો ભરોસો છે. દુનિયા તમારી સાથે જોડાવા માટે અત્યારે થનગની રહી છે. મને બહુ ક્લિયર દેખાઈ રહ્યું છે. તમારો ઉદ્યોગ, તમારી ઇન્ડસ્ટ્રીઝ વધવાની છે. એ લોકો પાર્ટનરશિપ કરવાના છે. તમારી પાસે આઉટસોર્સ વર્ક કરવાના છે. દોસ્તો, આપણે જોઈ લીધું આઈટીની અંદર, આઈટી સેક્ટરની અંદર આજે વિશ્વનું આઈટી આઉટસોર્સ હૈદરાબાદ, બેંગ્લોર, કેટલુંક આપણું ગાંધીનગરની અંદર ઇન્ફોસિટી, મોટા ભાગનું વિશ્વનું આઈટી ડિજિટલ સેક્ટરનું આઉટસોર્સ ઇન્ડિયાથી થઈ રહ્યું છે. એવી રીતે વિશ્વ પોતાની બ્રાન્ડ વિશ્વની અંદર વેચશે, પરંતુ મેન્યુફેક્ચરિંગ ઇન્ડિયાની અંદર કરશે. એ ઓપોર્ચ્યુનિટીને આપણે એનકેસ કરીએ. સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા લાવવામાં આવી રહેલી પીએલઆઈ સ્કીમ, રૂલ્સ રેગ્યુલેશનની અંદર બદલાવ, एक्ट रिफॉर्म ए सस्टेनेबल होलिस्टिक एप्रोच के साथ जे रीते काम चाली रह्यु छे ए आवता दिवसोनी अंदर क्लियर विजन तय करी रह्यु छे. अने दोस्तों, लास्ट में गोल जे तमे तय कर्यो छे ने, संकल्प करवो बहु आवश्यक छे. मोदीजीए 2022 15 ऑगस्ट दिवसे देशनी सामे एक संकल्प व्यक्त कर्यो छे. 5 प्रणना आधार पर 2047 ने 2047 जब देश आजादी सुवर्ण जयंती वर्ष, शताब्दी वर्ष मनावतो होय त्यारे, आजादी 100मुं वर्ष मनावतो होय त्यारे मारो देश केवो हशे? तो मोदीजीए कह्युं के मारो देश समृद्ध देश हशे, डेवलप्ड कंट्री हशे. ए डेवलप्ड कंट्री बनावा माटे अमे शुं करीशुं? तो मोदीजीए कह्युं કે ગુલામીના બધા જ પ્રતીકોને અમે ત્યજી દેશું. અમે બહુ 75 વર્ષ સુધી અંગ્રેજોએ બનાવેલી પાર્લામેન્ટમાં બેઠા, હવે ભારતે બનાવેલી પાર્લામેન્ટમાં બેસીશું. 26મી જાન્યુઆરીએ રાજપથ પર ગુલામીનું પ્રતીક એવા રાજપથ પર અમે બહુ પરેડ નીકાળી, પરંતુ 2023ની પરેડ એ કર્તવ્ય પથ પર થઈ. દોસ્તો, કર્તવ્ય પથ પર, રાજપથ પર બ્રિટનના રાજકુમારના સ્ટેચ્યુ તો આપણે જોયા હતા, પરંતુ આજે એ કર્તવ્ય પથ પર સુભાષચંદ્ર બોઝનું સ્ટેચ્યુ છે. દોસ્તો, આપણે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી તો દુનિયામાં જઈને દેખતા હતા, ન્યુયોર્કમાં જઈને, પરંતુ આઝાદીના અમૃતકાળની અંદર વિશ્વ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવીને જોઈ રહી છે. દિલ્હીની અંદર જઈને આપણે કુતુબ મિનાર જોતા હતા, દુનિયા જોતી હતી. અત્યારે દુનિયા દિલ્હીની અંદર આવીને મોદીજીએ બનાવેલું વોર મેમોરિયલ જોઈ રહી છે. દેશ બદલી રહ્યો છે. દોસ્તો, ડેવલપ્ડ કન્ટ્રી બનવા માટે થઈને ગુલામી કાળના બધા જ પ્રતીકોને અમે ત્યજી દેશું. ત્રીજું, મોદીજીએ કહ્યું અમે વિરાસતમાંથી પ્રેરણા લેશું. ચોથું, મોદીજીએ કહ્યું અમારી એકતા બની રહે એના માટે અમે સદભાવથી વ્યવહાર કરીશું. અને અંતમાં મોદીજીએ કહ્યું કે અમે કર્તવ્ય ભાવથી વર્તીશું. મારું કર્તવ્ય છે. હું દેશનો ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છું, હું દેશનો નાગરિક છું. મારું કર્તવ્ય છે કે મેં વધારેમાં વધારે ઉત્પાદન કરું, સસ્તું ઉત્પાદન કરું. હું નીતિથી, નિયતથી વેપાર કરું, વિશ્વની અંદર મારા દેશની શાખ બનાવું. મારું કર્તવ્ય છે. હું નેતા છું, મારું કર્તવ્ય છે. મને દેશની જનતાએ મંત્રી બનાવ્યો છે. હું 24 કલાક મારા દેશ માટે થઈને એઝ એ મિનિસ્ટર શું રિફોર્મ કરી શકું, મારા મનમાં એ વિચાર આવવો જોઈએ. દોસ્તો, દેશ પ્રત્યે કર્તવ્ય ભાવ, રાષ્ટ્રભક્તિ, એની ડેફિનેશન શું હોઈ શકે? જી હા, અમારા સૈનિકો
અહીંયા રમેશભાઈ વાત કરતા હતા કે સરહદ પર ચોકી કરીને અમને સલામત કરી રહ્યા છે. એ ત્યાં આપનું પોતાનું કર્તવ્ય અદા કરી રહ્યા છે. દેશનો હર કોઈ નાગરિક જ્યાં છે ત્યાં પોતાનું કર્તવ્ય અદા કરવા લાગે ને દોસ્તો, આ દેશને ડેવલપ્ડ કન્ટ્રી બનતો કોઈ રોકી નહીં શકે. અને હું બહુ સ્પષ્ટ જોઈ રહ્યો છું, દેશ એ દિશાની અંદર અત્યારે મોદીજીના નેતૃત્વની અંદર ચાલી પડ્યો છે. મોદીજીએ કહ્યું કે એક વ્યક્તિ જબ એક સ્ટેપ આગળ વધે છે ને ત્યારે વ્યક્તિ સ્ટેપ આગળ વધે છે, પરંતુ દેશની 140 કરોડની જનતા એક સાથે, એક સંકલ્પ સાથે, એક ગોલ સાથે, એક ધ્યેય સાથે એક સ્ટેપ આગળ વધે ત્યારે આ દેશ 140 કરોડ સ્ટેપ એક સાથે આગળ વધે છે. અને એ વધતી હોય પ્રગતિ અત્યારે વિશ્વ જોઈ રહ્યું છે. એટલા માટે મોદીજી જ્યાં જાય છે ને ત્યાં એ દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન ભારતને આપી રહ્યા છે, મોદીજીને સન્માનિત કરી રહ્યા છે. એ હિન્દુસ્તાનની ઉભરતી શક્તિના દર્શન કરાવી રહ્યું છે. તમે ને હું એ ગૌરવશાળી રાષ્ટ્રના નાગરિક છીએ, જે રાષ્ટ્રે ભૂતકાળની અંદર વિશ્વને દિશા દર્શન કર્યું હતું. એ પુનઃ 2000 સાલની પરતંત્રતા પછી આ દેશ ઉપર ક્યારેક હુણોએ શાસન કર્યું, ક્યારેક શકોએ શાસન કર્યું, 1000 વર્ષ સુધી આક્રાંતાઓએ શાસન કર્યું, 240 વર્ષ પછી અંગ્રેજોએ શાસન કર્યું. 2000 વર્ષની પરતંત્રતા પછી ફરીને એક વખત વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યો છે. ત્યારે આપણે સૌ સાથે મળીને આ નયા ભારતના નિર્માણમાં આપણું દાયિત્વ અદા કરીએ, એ જ અપેક્ષા. ધન્યવાદ. માનનીય મંત્રીશ્રીના પ્રેરણાત્મક પ્રવચન માટે આપણે સૌ ઊભા થઈને તેમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. That was a great inspirational words and lecture of કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાજી. ખૂબ ખૂબ આભાર આપનો. આ તકે માત્ર હવે 5 મિનિટનો આ કાર્યક્રમ અહીં રહેશે. આપ પોતાની જગ્યા જાળવી રાખજો. એલાયન્સ ફાઇબર્સ લિમિટેડના ચેરમેન શ્રી છગનભાઈ સાંઘાણી નવા પ્રીમિયમ મેમ્બર અહીં ઉપસ્થિત છે, તેઓનું આપણે સન્માન કરીશું કેન્દ્રીય મંત્રીશ્રીના શુભ હસ્તે. આપણે 5 જ મિનિટ પ્લીઝ બેસી જજો. અહીંયા જમવાનું પણ છે આપને માટે. તમામ એસોસિએશનના અહીંયા હું ત્યાર પછી બોલાવીશ. આ કાર્યક્રમ સમાપ્ત થાય એક પછી એક કેન્દ્રીય મંત્રીશ્રી સાથે આપણે એમનું સ્વાગત તમે કરશો, સાથે ફોટો પણ પડાવીશું જેથી તમારી સ્મૃતિપટ પર જળવાયેલું રહે. અને ત્યારબાદ જેમના પ્રશ્નો છે તેમને આ કાર્યક્રમ સમાપ્ત થયાથી ચેમ્બરનું આ બાજુમાં બિલ્ડિંગ છે, તેમાં પીડિયાટ્રિક એસોસિએશન હોલ છે,